राम हरे राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्णा वेलकम एवरीवन दीप्ति माता जी विजय झाला माता जी हरे कृष्णा वेलकम हरे कृष्ण माता जी आई एम ऑडिबल माता जी यस प्रभुजी हरे कृष्ण हरे कृष्णा મારો વિડિયો થોડો બ્લર છે આ એ માતાજી મીન્સ પ્રોબ્લેમ છે ઓકે ઓકે કેમેરાનો હું સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો પણ નથી થયો બીજા ડિવાઇસનો પ્રોબ્લેમ હા ચાલશે હા ઓકે તો સૌપ્રથમ શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં નમસ્કાર કરીએ અને ઇસ્કોન બેંગલુરુ તરફથી આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે ભગવાનના પ્રિય ભક્ત એવા શુદ્ધ ભક્ત બરોબર પ્રિય સખા એવા અર્જુનજીના ચરણોમાં પણ કોટી કોટી વંદન જેમની કૃપાથી આપણે ભગવદ ગીતાનો સિસ્ટમેટિક અભ્યાસ કરી રહ્યા છે એવા પરમ કૃપાળુ પરમહંસ પરિવ્રજકાચાર્ય અષ્ટોદશ શ્રીમદ અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત શિલા પ્રભુપાદ કી જય પ્રભુપાદજીના ચરણોમાં પણ વંદન અધ્યાયની આપણે શરૂઆત કરીશું મંગલાચરણ એટલે કોઈ પણ સારું કામ કરવા માટે આપણે હંમેશા મંગળ કામના કરતા હોય આપણે જે આધ્યાત્મિક આપણી જે યાત્રા છે બરોબર એ આપણે ગુરુજીને ભગવાન શ્રી કૃષ્ણને શ્રીમતી રાધારાણીને ભગવાનના અત્યારના કલી અવતાર જે કહેવાય છે ચૈતન્ય મહાપ્રભુજીના ચરણોમાં આપણે નમસ્કાર કરીશું ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુર્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं वन्दे अहं श्रीगुरु श्रीयुधपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादाय सगणललिता श्रीविशाखान्वितां च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपीशे गोपिकान्त राधाकान्त नमस्तुते सप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी
પાશ્ચાત્ય દેશ તારિણી જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. શ્રીમદ ભગવદ ગીતા કી જય. સદગુરુ દેવ કી જય. વન્સ અગેન વેલકમ. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સર્વનું. વેલકમ સુરેશભાઈ પ્રભુજી. તો આજે અધ્યાય 14 છે, બેચ નંબર 40, પ્રકૃતિના 3 ગુણો અથવા એને ગુણોત્રય વિભાગ યોગ કહેવામાં આવે છે. તો આપણે ચિત્રની અંદર જોઈ શક્યા છે કે જે કોઈ દેવીઓ છે બરોબર ને, એ જે મનુષ્યને નચાવી રહી છે બરોબર, તો જે એ છે એ પ્રકૃતિના ગુણો છે અને એનાથી ઉપર છે બરોબર ને. કોણ છે? એના અધિષ્ઠાતા દેવની, એમના કંટ્રોલર છે ભગવાન શ્રી કૃષ્ણ છે, પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે બરોબર. આગળના અધ્યાયોની અંદર આપણે જોયું કે ભગવાન કહે છે કે દેવી યશી ગુણમયી મમ માયા દુરાતયા મામેવ યે પ્રપદ્યન્તે માયામિતા તરંતિ તે. બરોબર. પ્રકૃતિના આ 3 ગુણોની બનેલી મારી દેવી માયાને પાર કરવી અત્યંત મુશ્કેલ છે. અને જે મને શરણાગત થાય છે તે એને પાર કરી જાય છે. તો આપણે જોઈ શકીએ છીએ જે આજે ભગવાનની 2 શક્તિ છે, એક તો યોગ માયા છે અને મહામાયા છે બરોબર. તો હરે કૃષ્ણ બાપુ, હરે કૃષ્ણ. તો યોગ માયા અને માયા વિશે જણાવી શકો છો? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા માતાજી. હા પ્રભુજી, યોગમાયા એટલે ભગવાનના ભક્તો, પણ ભગવાન એમની સાથે લીલા કરવી છે તો એમને એ ભૂલાવવું પડે કે ભગવાન પોતે ભગવાન છે. તો ભગવાન જેમને એની માયાથી ભૂલાવી દે છે કે ભગવાન ભગવાન છે, અને એમની સાથે લીલા માટે જે પાર્ષદો ભગવાનના પ્રિય ભક્તો હોય છે, અને એ યોગ માયામાં છે. જ્યારે આપણે બધા બદ્ધ જીવો એ મહામાયામાં છે. આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ, પણ આપણે માયાના કારણે આપણે ભૂલી જઈએ છીએ ભગવાન. હરે કૃષ્ણ. હા, એટલે આપણે બધા માયામાં હોય છે, જ્યારે ભગવાનના શુદ્ધ ભક્તો એ મહામાયાની અંદર હોય છે. તો યોગ માયા દ્વારા ભગવાન એમની લીલાઓ કરતા હોય છે. તો ભગવાનના ભક્તોને યોગ માયામાં રાખતા હોય છે. જેવી રીતે અર્જુનજી ખૂબ જ જ્ઞાની છે, બધું જ એમને જ્ઞાન છે, વારંવાર ભગવાનના સાથે આવ્યા છે, ભગવાનના પાર્ષદ છે બરોબર. તમને ખૂબ જ જ્ઞાની છે અને એમને યોગ માયામાં મૂક્યા છે, એટલે આપણા માટે બધા પ્રશ્નો પૂછી રહ્યા છે. પછી 3જા અધ્યાયના 27મા શ્લોકમાં કીધું કે પ્રકૃતિ ક્રિયમાણી ગુણે પ્રકૃતે ક્રિયમાણી ગુણે કર્માણી સર્વસ અહંકાર વિમૂઢ આત્મા કરતા અમ ઇતિ મન્યતે. એટલે કે જે મિથ્યા અહંકારી જીવ છે બરોબર ને, એ પોતે માને છે કે હું આ બધા હું જ કર્મ કરી રહ્યો છે, પણ ખરેખર એ પ્રકૃતિના ગુણોને કારણે, એટલે ગુણો પ્રમાણે થતા હોય છે બરોબર. તો જે આપણે કોઈ પણ કર્મ કરી રહ્યા છે બરોબર ને, કે સારું ખરાબ કે સૌથી સારું બરોબર, તો એ બધું પ્રકૃતિના ગુણો પર આધાર રાખે છે. તો આપણે એ વિચારી શકીએ કે આપણા જીવનની અંદર આ પ્રકૃતિના 3 ગુણો વિશે જાણવું કેટલું જરૂરી છે. ખૂબ જ જરૂરી છે. અત્યારની જે આપણી જે સુખ દુઃખની પરિસ્થિતિ છે, એ પણ આ ગુણો પર આધાર રાખે છે. તો ભગવાન આપણને ખૂબ એવું સરસ જ્ઞાન આપશે કે જેના થકી આપણે સમજી શકીએ કે એકચ્યુઅલી આપણા દુઃખનું સુખનું કારણ શું છે. તો એ બધું પ્રકૃતિના ગુણોને હોય છે. તો આપણે આગળના એના હવે પછીના જે અધ્યાયો આવશે, જે 17 અને 18 ની અંદર, તો એ સમજવા માટે બી આ અધ્યાયને, આ પ્રકૃતિના 3 ગુણોને જાણવા ખૂબ જરૂરી છે. કેમ કે એ વખતે આપણને શું કરવું, કઈ રીતે દાન કરવું, કઈ રીતે
કયા ગુણની અંદર રહીને કર્મો કરવા એ બધું ભગવાન આપણને વ્યવસ્થિત રીતે શીખવશે. તો અત્યારે આજનો અધ્યાય છે એ ખૂબ મહત્વનો છે. અને આપણે જાણીએ છીએ કે અત્યારે આપણે કોઈને કંઈ પણ કહી શકતા નથી, બરોબર ને? કોઈને પણ કોઈ વ્યક્તિને આપણે સલાહ આપી શકતા નથી, બરોબર? અ કેમ કે અત્યારે મનુષ્ય કોઈ બી આપણે કોઈને પણ જોઈએ તો બરોબર ને એ પોતાને ખૂબ જ જ્ઞાની સમજતો હોય અને પોતાને બુદ્ધિશાળી સમજતો હોય. એટલે ઘોર તમોગુણની અંદર હોય છે, બરોબર? એટલે તમોગુણ અંદર એટલે એ કંઈ પણ સમજવા તૈયાર નથી. પોતે જ સર્વજ્ઞાની સમજે છે. તો પરિસ્થિતિ કેવી છે કે પછી એ પોતે એવી રીતે પ્રવૃત્ત થાય છે અને એ પ્રમાણે સુખ અને દુઃખ ભોગવે છે. આપણે સિમ્પલ રીતે જાણીએ છીએ. જ્યારે મનુષ્ય કોઈ બી દાખલા તરીકે આપણે જોતા હોય છે જે લોકો ક્લબોની અંદર જતા હોય છે ને એમ તેમ, તો આપણે જાણીએ છીએ કે ક્લબોની અંદર મોડે મોડે રાત સુધી મીન્સ નાચતા કૂદતા હોય ને લેટ આવે અને પછી લેટ સુધી ઊંઘે, ત્યાં આગળ જઈને બધા વ્યસનો કરતા હોય છે, બરોબર? મીન્સ વ્યભિચાર કરતા હોય છે અને ખરાબ એવી સોબતોની અંદર લાગતા હોય છે. તો એ કેવું છે, એ બધું કારણ છે એ પ્રકૃતિના ગુણોને પ્રમાણે. તો આપણે આવી પ્રવૃત્તિથી દૂર રહેવા માટે, બરોબર ને? પછી આપણે સિમ્પલ વિચારીએ કે જો આપણે સવારે મંગળા આરતી કરવી હોય, બરોબર ને? તો મંગળા આરતી કરવી હોય તો આપણો મીન્સ પ્રભુજી કહેતા હોય કે મીન્સ આપણને પ્રભુપાદજી આપણને વારંવાર કહે છે મંગળા આરતી એટેન્ડ કરવી જોઈએ, મીન્સ જપા કરવા જોઈએ, બરોબર ને? પણ કેવું છે પછી આપણું મન એમ કે ના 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 કે મને તો બહુ ઊંઘ આવે છે, બરોબર? એટલે ઊંઘવાની મજા આવે છે. તો કાલે કરીશ, બરોબર? આજે કરીશ, કાલે કરીશ એમ કરીને ક્યારેય એ પ્રયત્ન કરે નહીં. તો આવી પરિસ્થિતિની અંદર જ્યારે સારું કરવાનું છે એ આપણે નથી કરી શકતા અને જે ઘોર અંધકારની અંદર જઈ રહ્યા છે, બરોબર? અ અ જઘન્ય પાપોની અંદર સપડાઈ રહ્યા છે એ પ્રવૃત્તિ તરફ આપણે જે પ્રેરી રહ્યા છે, તો એ છે એ પ્રકૃતિના 3 ગુણોને આધારિત છે. મીન્સ એ તમોગુણને આભારી છે અને સત્વ, રજો અને તમસ 3 ગુણોને આભારી છે. તો આપણે આ 3 ગુણોમાંથી બહાર કેવી રીતે નીકળી શકીએ અને આપણે પોતાની ચેતનાને શુદ્ધ કેવી રીતે કરી શકીએ, એ આપણને ભગવાન આ અધ્યાયની અંદર આપણને બતાવશે. હરે કૃષ્ણ. તો અધ્યાય 3 ભાગોની અંદર વહેંચાયેલો છે. હવે આપણે જાણીએ છીએ કે હવે જ્યારે સત્યયુગ હતો ત્યારે ભગવાન આયા, બરોબર? દ્વાપર મીન્સ ત્રેતા યુગમાં આયા, બરોબર ને? અને દ્વાપર યુગમાં પણ ભગવાન આયા, બરોબર ને? તો ભગવાન બતાઈ ગયા. પણ ભગવાન કહે છે કે શું કામ આવે છે ભગવાન? તો પવિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપના થાય સંભવામિ યુગે યુગે. હવે ફરી જ્યારે ભગવાનને ગયા ત્યારે મીન્સ 4-5 હજાર વર્ષ પૂરા થઈ ગયા, બરોબર? પણ આપણે જોઈએ છે કે લોકો કેટલા ઘોર તમોગુણની અંદર છે, કેટલા દુઃખ ભોગવી રહ્યા છે, બરોબર? ભગવાનની ભક્તિથી દૂર ભાગી રહ્યા છે. આપણે પણ જોઈ શકીએ છીએ. આપણે સિમ્પલ જ્યારે આપણે કોઈને એમ કહ્યું ચાલો ભગવદ ગીતા લઈ લે, તો આપણને એવું કે એટલે ભગવદ ગીતા લઈ લે, તારે ઘરે ભગવદ ગીતા રાખવી જોઈએ. તો આપણને એવું કહેતા છે કે ના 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 મારા ઘરે તો ભગવદ ગીતા છે, બરોબર? અને સરસ એવી મેં મીન્સ પેક કરીને રાખી છે, એની પૂજા કરું છું, બરોબર? તો એવી રીતે જાણતા છે. ઘણીવાર આપણને જેની પાસે ના હોય એને કઈ કે લઈ લે ને ભાઈ, તારે ઘરે નથી, તારે તો આ છોકરાઓને જ્ઞાન મળશે, સંતાનોને સારું જ્ઞાન મળશે, તારી પણ ચેતના શુદ્ધ થશે, આપણે એવું કહીએ. ત્યારે કે ના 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 ભગવદ ગીતાને તો લાવવી પડે, ખોલવી પડે, વાંચવી પડે, બરોબર ને? તો મીન્સ તો એની પૂજા કરવી પડે, બરોબર? તો કે અમે એ ના કરી શકીએ, બરોબર? તો આ લોકોની પરિસ્થિતિ આવી છે, બરોબર? ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે આવા પદ્ધતિ જીવોનો ઉદ્ધાર કરવા માટે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ તરીકે ભગવાનના ભક્ત અવતાર રાધારાણી ભાવની અંદર શ્રી ચૈતન્ય મહાપ્રભુજી આવે છે અને એમના વિશે આ જે 9 ઋષિઓ છે એ આગાહી કરે છે. એક 9 ઋષિઓ કયા છે તો જાણીએ કે કવિ, હવિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, અવિર્હોત્ર, દ્રાવિડ, ચામસા, કરભજન. તો આજે ઋષિઓ છે એ ચૈતન્ય મહાપ્રભુ કોણ છે, બરોબર ને? એમની જે પોતાની દિવ્ય વાણી દ્વારા એમનું મહાત્મ્ય રજૂ કરે છે. ભગવાન ચૈતન્ય મહાપ્રભુના પ્રાગટ્ય વિશેની આગાહી, બરોબર? આપણે વારે ઘડીએ કીધું કે ચૈતન્ય મહાપ્રભુજી જે ભગવાન છે, બરોબર? તો વારંવાર કહેવામાં આવ્યું, તો હવે આપણે એમનું જે શાસ્ત્રોનું પ્રમાણ છે, બરોબર ને? તો એ ભગવાન કેવી રીતે પોતાને સાબિત કરે છે એ આપણને શાસ્ત્રો દ્વારા અહીં આગળ બતાવવામાં આવ્યું છે. તો શ્રીમદ ભાગવતમના 11મા સ્કંદની અંદર 5મા અધ્યાયની અંદર 32મા શ્લોકમાં કહેવામાં આવ્યું છે, કલયુગમાં બુદ્ધિશાળી મનુષ્ય નિરંતર કૃષ્ણના નામનું જ્ઞાન કરતા કરતા ભગવાનના અવતારનું સામૂહિક સંકીર્તન કરે છે.
ભગવાનનો વર્ણ શ્યામ નથી, છતાં તેઓ સ્વયં કૃષ્ણ જ છે. તેમની સાથે તેમના સાથીઓ, સેવકો, આયુધો અને અંતરંગ પાર્ષદો હોય છે. તો ચૈતન્ય મહાપ્રભુ વિશે આપણે જાણીએ કે એ પોતે કૃષ્ણ વર્ણ નથી, બરોબર. અને બીજું કે એમના પાર્ષદો છે, જે નિત્યાનંદ પ્રભુ છે, બરોબર, સ્વયં બળદેવજી કહેવાય, બળદેવજી છે, પછી અ, શ્રીનિવાસ, બરોબર, શ્રીનિવાસ પ્રભુજી છે, પછી અદ્વૈત અચ્છા, પ્રભુ એ છે. જ. હરે કૃષ્ણ માતાજી, આવે છે અવાજ? હા, આવે છે ના, જસ્ટ હા માતાજી, કઈ પ્રોબ્લેમ છે? ના ના, આવે છે પ્રભુજી. હા હા. તો અદ્વૈત પ્રભુજી છે, તો એ ભગવાનના પાર્ષદો સાથે આવે છે, બરોબર. પછી કે મીન્સ ભગવાનનો વર્ણ જે કળિયુગમાં શ્યામ નથી, તો ભગવાનનો વર્ણ કેવો છે? ગોર વર્ણ છે, બરોબર. એટલે એમને ગોરાંગા પ્રભુ કહે છે. અને એમને કોણ જાણી શકે? એમને કોણ જાણી શકે? તો એમને બુદ્ધિશાળી મનુષ્યો જ જાણી શકે, બરોબર. કે જે મીન્સ ખૂબ જ્ઞાની છે, એ સમજી શકે છે. એ બાબતની અંદર આપણને પ્રહલાદ મહારાજ કહે છે કે છન્ન કલો યદ ભવ સ્ત્રી યુગત સ ત્વમ, બરોબર ને. કે એ ગુપ્ત અવતાર છે, મીન્સ હિડન અવતાર છે, બરોબર ને. તો અને એ કળિયુગની અંદર આવશે, બરોબર ને. પ્રહલાદ મહારાજ એમને ભાગવતમના સાતમા અધ્યાયની અંદર મીન્સ સાતમા સ્કંદની અંદર એમના ઉપદેશમાં કહે છે કે કળિયુગની અંદર પણ ભગવાન આવશે, બરોબર ને. તો એ કેવી રીતે આવશે? તો ગુપ્ત રીતે આવશે, બરોબર. તો ગુપ્ત રીતે એટલે ચૈતન્ય મહાપ્રભુ વિશે જાણીએ તો ગુપ્ત અવતાર છે. ગુપ્ત અવતાર છે એટલે કોણ સમજી શકે? તો જે જ્ઞાની લોકો છે, બરોબર, જે અનુભવી શકે એ લોકો સમજી શકે છે. ગરુડ પુરાણમાં પણ એમના વિશે બતાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણ ભગવાન કહે છે કે અહમ પુરાણો ભવિષ્યામી યુગ સંજ્ઞાઓ વિશેષત માયાપુર નવદીપ ભવિષ્યામી સચી સુત, બરોબર. નવદીપ માયાપુરમાં હું સચીના પુત્ર તરીકે જન્મ લઈશ. હું કળિયુગના પહેલા ચરણમાં મારા સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં પ્રગટ થઈશ, બરોબર. હવે કળિયુગના પહેલા ચરણની અંદર આપણે જોઈએ છે કે હજુ કળિયુગને શરૂઆત થઈ 5000 વર્ષ થયા છે, બરોબર. તો ચૈતન્ય મહાપ્રભુ આપણે 500 વર્ષ પહેલા આવ્યા છે, બરોબર. તો આપણે જોઈ શકીએ છીએ મીન્સ પ્રથમ ચરણ છે આ કળિયુગનું. અને ક્યાં પ્રગટ થશે? તો નવદીપ માયાપુરની અંદર, બરોબર. નવદીપ માયાપુર અત્યારે જે વેસ્ટ બેંગાલની અંદર આવેલું છે. પછી સચી માતાના પુત્ર, એમના માતાજીનું નામ સચી માતા છે. અને સંપૂર્ણ આધ્યાત્મિક સ્વરૂપમાં પ્રગટ થઈ. આધ્યાત્મિક સ્વરૂપમાં એક ઋષિમુનિ, એક મીન્સ મહાન ભક્ત તરીકે પ્રગટ થઈ, એવું મીન્સ જે ગરુડ પુરાણની અંદર ભગવાને આપણને બતાવ્યું. એ જ ગરુડ પુરાણમાં પણ કહેવામાં આવ્યું છે કળિયુગના પ્રથમ ચરણમાં ભગવાન જગન્નાથ કે દિવ્ય દારૂ બ્રહ્મ તરીકે અવતરિત થયા છે, તેની નજીક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સુવર્ણ કાંતિ ધરાવતા સ્વરૂપે પ્રગટ થશે. પ્રથમ તે લક્ષ્મીપતિ બનશે અને પછી તે સંન્યાસી બનશે, બરોબર. તો આપણે એમની વિશે જાણીએ તો જે એમનો જન્મ થયો છે નવદીપ માયાપુર જે છે એ પુરીથી નજીક આવેલું છે. અને બીજું કે જે એમનો જે દેહ છે, બરોબર, એ ગોર વર્ણ છે, મીન્સ પીળાશ પડતો છે, બરોબર ને. તો સુવર્ણ કાંતિ કહે છે. પછી તે લક્ષ્મીપતિ, તો આપણે જાણીએ છીએ કે એમના પ્રથમ પત્નીનું નામ લક્ષ્મીપ્રિયા હતું, બરોબર. તો લક્ષ્મીપતિ બનશે અને પછી તે સંન્યાસી બનશે. તો આપણે જોઈએ છીએ કે ચૈતન્ય મહાપ્રભુ જે 26-27 વર્ષની ઉંમરે જ પોતે સંન્યાસ લે છે અને ભગવાનની ભક્તિનો આખા વિશ્વની અંદર મીન્સ આખા ભારતની અંદર બધે ખૂબ જ સંકીર્તનનો ખૂબ જ પ્રચાર કરે છે. એટલે મીન્સ ગરુડ પુરાણમાં પહેલેથી જણાવ્યું છે કે સંન્યાસી બનશે એટલે ભગવાનના ભક્ત અવતાર તરીકે આવશે. નરસિંહ પુરાણમાં કહ્યું છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે સતયુગમાં દૈત્યના ત્રાસરૂપી ભયંકર વ્યાધિને નાથવા માટે અડધું શરીર મનુષ્ય અને અડધું શરીર સિંહનું ધારણ કરીને પ્રગટ થયેલા આજે જે ત્રેતા યુગમાં રામ તરીકે અવતરિત થયા છે અને 10 માથાવાળા દૈત્ય રાવણનો સંહાર કર્યો છે. તો સતયુગની અંદર ભગવાન નરસિંહ રૂપે આવે છે અને કોનો ઉદ્ધાર કરે છે? તો પ્રહલાદ મહારાજનો કરે છે. અને ત્રેતા યુગની અંદર રામ તરીકે આવે છે અને માથાવાળા દૈત્ય રાવણનો નાશ કરે છે. આગળ કહે છે અને જે દ્વાપર યુગમાં વ્રજના ગોપા અને ગોપબાળોને રક્ષણ આપવા અને પૃથ્વી પરના ભારનો નાશ કરવા આવેલા તે ફરીથી કળિયુગમાં અવતરિત થશે. તેમનું સ્વરૂપ સુવર્ણ કાંતિમય હશે. તે હંમેશા ભગવાનના પવિત્ર નામનો જપ કરવામાં આનંદિત હશે અને તેમનું નામ ચૈતન્ય હશે. જો આ જે નરસિંહ પુરાણમાં પણ ભવિષ્યવાણી થયેલી છે, એમનું નામ ચૈતન્ય હશે, બરોબર. પછી એ પવિત્ર નામનો જપ કરવામાં આનંદિત હશે. તો આપણે જોઈ શકીએ ચૈતન્ય મહાપ્રભુ જયારે ભગવાનના જયારે સંકીર્તન કરતા હતા એટલા બધા મીન્સ અંદર તલ્લીન થઈ જતા હતા, બરોબર.
કે એમના દરેક શરીર મીન્સ આખા મીન્સ બધા જ જે હાડકા પણ જેવી રીતે કેવી રીતે ભાગી ગયા હોય એવી રીતે મીન્સ બિલકુલ લોચા જેવું એમનું શરીર થઈ જતું, એટલા બધા એ ભાવની અંદર આવી જતા. અને બીજું કે એમનું સુવર્ણ સ્વરૂપ સુવર્ણ એટલે મીન્સ ગોરહરી, બરોબર, એટલે મીન્સ પીડાસ પડતો મીન્સ ગોર વર્ણ એમનો હશે. પછી શા માટે? તો આપણે જોઈએ છે કે ભગવાન તો મીન્સ ભગવાન શ્રી કૃષ્ણ આયા શું કામ આયા? તો જે કંસ છે, જરાસંઘ છે, મીન્સ એવા બધા રાક્ષસોનો વધ કરવા માટે આવ્યા છે, એટલે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે આવ્યા છે, બરોબર. જ્યારે ભગવાનનું આ સ્વરૂપ છે એ ખૂબ જ દયાળુ સ્વરૂપ છે. તો એ શું કામ આવે છે? તો ભક્તોને મીન્સ ભક્તિથી જે વિખોટા થઈ ગયેલા છે, ભગવાનથી વિખોટા થઈ ગયેલા છે, એમને ભક્તિમાં ફરીથી લાવવા માટે અને ભગવત ભક્તિનો પ્રચાર કરવા માટે પરમ કૃપાળુ એટલે ખૂબ જ એવા દયાળુ એવા અમ, ચૈતન્ય મહાપ્રભુજી આવે છે અને એમનું નરસિંહ પુરાણની અંદર એમનું ભવિષ્યવાણી થયેલી છે એ પ્રમાણે એમનું નામ પણ ચૈતન્ય છે. પછી પદ્મ પુરાણમાં ભગવાનના પરમ વ્યક્તિત્વ પોતે કહે છે, બરોબર, કે પદ્મ પુરાણમાં શું કહે છે? હું આ પૃથ્વી પર કળિયુગના પ્રથમ ચરણમાં ભાગીરથીના તટ પર આવેલા સુંદર પ્રદેશ પર પ્રકટ થઈ હું ગોરવર્ણ સમાન ક્રાંતિ ધરાવીશ અને સચી પુત્ર તરીકે જન્મ લઈશ, બરોબર. સચીજીને એટલે સચી માતાના પુત્ર તરીકે જન્મ લેશે. અને બીજું કે કળિયુગના પ્રથમ ચરણમાં, બરોબર, અને તો આપણે જોઈએ છે કે 550 વર્ષ એટલે લગભગ 4600 વર્ષ પહેલા ચૈતન્ય મીન્સ કળિયુગ નો પ્રારંભ પછીના 4600 વર્ષ પછી ચૈતન્ય મહાપ્રભુજી આવે છે અને ભાગીરથી નદીના તટ પર, બરોબર. તો પેલા યમુનાજીના તટ પર આવ્યા ત્યારે યમુનાજી ત્યારે ગંગાજી પણ એમ કહેતા કે ભગવાન ક્યારેક અમારા તટ પર પણ આવો. ત્યારે સ્વયં સાક્ષાત શ્રી કૃષ્ણ મીન્સ ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ગંગા નદીના કિનારે આવે છે, કેમ કે જે આ નવદીપ માયાપુર છે એ ગંગા નદીને કિનારે આવે છે. બરોબર. અથર્વવેદની અંદર કહે છે કલયુગમાં 4000 વર્ષ વીતી ગયા પછી અને 5000 વર્ષ પહેલા હું ગંગા નદીના કિનારે પ્રકટ થઈશ. હું ઊંચો અને સંત બ્રાહ્મણ ભક્ત બનીશ. મારી પાસે ઉચ્ચ વ્યક્તિના તમામ શુભ લક્ષણો છે. હું ત્યાગ સંન્યાસનું પ્રદર્શન કરીશ. મારામાં તમામ શુભ સંકેતો હશે. હું ભક્ત બનીશ, ભક્તિ યોગનો અભ્યાસ કરીશ. હું મારી પોતાની ભક્તિમય સેવાનો રસ ચાખીશ, બરોબર ને? તો ભગવાન શું કહે છે કે પોતે ભગવાન પોતાની ભક્તિનો રસ, એટલે એમાં એવો પ્રસંગ એક પ્રસંગ છે કે જ્યારે ભગવાન દ્વારકાની અંદર મીન્સ જ્યારે મથુરાની અંદર જ્યારે વિચરણ કરતા હોય છે ત્યારે જુએ છે પોતાના ત્યાં આગળ આજુ વૃંદાવનની અંદર જે મથુરાની અંદર જે મહેલો છે, બરોબર. તો એની અંદર કેવું છે એટલું બધું મીન્સ ટ્રાન્સપરન્ટ હોય છે, મીન્સ અરીસા જેવું હોય છે. તો પોતાનો ચહેરો જોવે છે અને પોતાનો ચહેરો જોઈને મીન્સ આપણું પોતાનું જે જોઈને ખૂબ જ મીન્સ ખુશ થઈ જાય છે કે હું કેટલા સુંદર છું. ખરેખર આ સુંદર ચહેરાને લીધે જે રાધા રાણી મને આટલો બધો પ્રેમ કરે છે, બરોબર ને? કેવી રીતે મારી આટલી બધી ભક્ત થઈને આટલો મારો પ્રેમ કરે છે? તો ભગવાનને પણ એવી ઈચ્છા થાય છે કે ખરેખર હું પોતે રાધા રાણી બનું અને મને પોતાને જાણું, બરોબર, કે મને રાધા રાણી કેવી રીતે ભક્તિ કરી શકે એ જાણવા માટે. તો ભગવાન અહીં આગળ પોતાનો ભક્તિમય સેવાનો રસ ચાખવા માટે પોતે અવતરે છે, બરોબર. હું ભક્ત બનીશ, ભક્તિ યોગનો અભ્યાસ કરીશ. તો ચૈતન્ય મહાપ્રભુજી આપણને સંકીર્તન આંદોલનનો પ્રચાર કર્યો. માત્ર ભગવાનની ભક્તિ સિવાય એમને મીન્સ ભક્તિ એટલે ભક્તિ જ, બરોબર. ભક્તિ સિવાય એમને બીજું કઈ જ નહીં, બરોબર. એકવાર એમના જે એમના જ્યારે પ્રકાશન નામના જે શાસ્ત્ર વિઘ્ન સાથે એમને જ્યારે ચર્ચા થાય છે, બરોબર, ત્યારે એ પોતે કહે છે કે જ્યારે હરિનામનું એ સતત પ્લે કરતા હોય તો એમને પ્રશ્ન પૂછે છે કે તમારે મીન્સ તમારે શાસ્ત્રો વિશે જાણવું જોઈએ, તમારે ખાલી હરિનામનો જપ ના કરવો જોઈએ. મીન્સ હરિનામ સંકીર્તન યજ્ઞ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે તમારે એ ના કરવું જોઈએ. ખરેખર તમારે શાસ્ત્રોનો અભ્યાસ કરવો જોઈએ. ત્યારે ચૈતન્ય મહાપ્રભુજી કહે છે કે હું તો મૂર્ખ છું, મારા ગુરુએ મને શીખ્યો છે, બરોબર ને? કે હરે નામ કેવલમ કલો નાસ્તિ એવ નાસ્તિ ગતિરન્યથા, બરોબર ને? કે કળિયુગની અંદર હરિનામ એ જ સત્ય છે, બરોબર, કે એના સિવાય કોઈ ઉદ્ધાર નથી, કોઈ બીજો રસ્તો નથી, બરોબર. તો ચૈતન્ય મહાપ્રભુજી મારા ગુરુએ મને આ ઉપદેશ આપ્યો છે અને એ પ્રમાણે હું કરી રહ્યો છું. તો પોતે આવી રીતે મીન્સ પછી તો શાસ્ત્રોની અંદર પણ એમને મીન્સ પરાજિત કરે છે અને પોતે મીન્સ ખૂબ જ જ્ઞાની છે એવી રીતે સાબિત કરે છે. પણ છતાં પણ એ પોતે પણ કહે છે કે ખરેખર જે પોતે જ કહે છે કે જે કળિયુગની અંદર જો તમારે પોતાનો ઉદ્ધાર કરવો હોય તો હરિનામ જ સત્ય છે. અને એમનું જે એ ખૂબ જ ઊંચા હતા, મીન્સ એમની હાઈટ પણ એટલી બધી હતી અને સંત બ્રાહ્મણના ભક્ત, બરોબર. એટલે મીન્સ એમનો જન્મ
બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો, બરોબર, અને એ ગંગા નદીને કિનારે પ્રગટ થયા હતા નવદીપ માયાપુર ખાતે, બરોબર. તો આ સાથે આપણે પહેલા અધ્યાયથી અ, પહેલા શ્લોકથી શરૂઆત કરીશું. બીજું એક જાણીએ કે એમની સાથે જે બધા પાર્ષદો આવે છે એમાં નિત્યાનંદ પ્રભુ આવે છે, જે સ્વયં બલદેવજીના અવતાર કે છે. તો એ પણ ખૂબ દયાળુ છે, બરોબર. તો ચૈતન્ય મહાપ્રભુજી કેટલા દયાળુ છે એમના વિશે જાણીએ તો એકવાર એવું બને છે કે જ્યારે અ, જે નિત્યાનંદ પ્રભુ છે, બરોબર, જે ભગવત ભક્તિનો પ્રચાર કરતા હોય છે અને લોકોને દરેક લોકોને પ્રેરિત કરતા હોય છે કે હરે કૃષ્ણ બોલો, હરે કૃષ્ણ, તમે પૂરું ના બોલો તો હરે કૃષ્ણ બોલો. તો એકવાર એમની મુલાકાત જે જગાઈ મધાઈ નામના બે દુષ્ટો સાથે થાય છે, નરાધમો જોડે. એ બ્રાહ્મણ કુટુંબના હોય છે, પણ પછી એ શું કરે છે કે જ્યારે નથી બોલતા અને ત્યારે એમને ગુસ્સો આવી જાય છે અને નિત્યાનંદ પ્રભુને માથાની અંદર જે બાજુમાં જે અ, માટલું પડ્યું હોય એ માથામાં મારે છે. ત્યારે નિત્યાનંદ પ્રભુને વાગે છે અને લોહી નીકળે છે. જ્યારે આ બાબતની ચૈતન્ય મહાપ્રભુજીને ખબર પડે છે ત્યારે તરત જ આવે છે અને પોતે કેવું છે, એ સમયે પોતે એવું કહેવાય છે સુદર્શન ચક્ર પોતે ધારણ કરે છે અને એમના માટે એમને મીન્સ વધ કરવા માટે ઈચ્છે છે. ત્યારે નિત્યાનંદ પ્રભુ કહે છે કે ભગવાન, આ તમારો આ અવતાર નથી, બરોબર. તમારે તો ભગવાનને તમે ભક્તોનો ઉદ્ધાર કરવા માટે છે, તમે કોઈનો વધ કરવા માટે નથી આવ્યા. તો તમારે એ નથી કરવાનો, તમારે એમનો આ પતિતોનો ઉદ્ધાર કરવો જોઈએ, બરોબર ને. તો પછી અ નિત્યાનંદ પ્રભુની ભગવાનના ભક્તો પણ એટલા દયાળુ હોય છે, બરોબર. પોતે બલદેવજી છે તો ભગવાનને વિનંતી કરે છે અને ભગવાન એમને માફ કરે છે અને જગાઈ મદાઈ જે બ્રાહ્મણો છે એ પણ પોતાના ખરાબ કર્મો છે એ છોડીને પછી ભગવાનની ભક્તિમાં લાગે છે. તો આવા ખૂબ સરસ ભગવાનના એવા ભક્ત અવતાર રાધા રાણીના ભાવની અંદર, બરોબર, આપણને ખૂબ સરસ એવી ભક્તિ શીખવે છે. અને આ જે આંદોલન ચાલી રહ્યું છે, બરોબર, એ જે હરે કૃષ્ણ મુવમેન્ટ ચાલી રહી છે એ ચૈતન્ય મહાપ્રભુજીની કૃપાથી ચાલી રહી છે અને બધા ખડકો સ્વામીની એમની કૃપાથી ચાલી રહી છે. તો આપણે એમને વારંવાર નમસ્કાર કરવા જોઈએ અને આપણે મનની અંદર ક્યારે ડાઉટ ના આવવો જોઈએ. એ તો કેવું છે, ધીમે ધીમે આપણે એમના વિશે જાણીશું, બરોબર ને. તેમ તેમ આપણને શરૂઆતમાં એવું બી, અમને પણ એવું પ્રભુપાદજી વિશે, બરોબર. પ્રભુપાદજી તો આપણે બહુ દૂર હતા, મીન્સ વેસ્ટ બેંગાલની અંદર, આપણે ગુજરાતની અંદર આપણે કોઈ દિવસ જોયા બી નહીં, એમની વિશે ચર્ચા ના કરી, બરોબર. પણ જેવું જેવું આપણે કોઈ પણ વ્યક્તિનું જ્યારે એમના ગુણો, એમનું મહાત્મ્ય સાંભળી તો પછી એમના પ્રત્યે આપણને શ્રદ્ધા જાગે. તો આપણે જેમ જેમ આપણે ચૈતન્ય મહાપ્રભુજી વિશે આપણે જાણીશું તેમ તેમ આપણને ચોક્કસ ખ્યાલ આવશે કે જે ભગવાન પોતે મીન્સ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ તરીકે ફરી એકવાર આ કળિયુગની અંદર ભક્તોનો ઉદ્ધાર કરવા માટે તો પહેલા શ્લોકથી શરૂઆત કરીશું. શ્રી ભગવાન ઉવાચ પરમ ભૂય પ્રવક્ષ્યામિ જ્ઞાનામજ્ઞાનમુત્તમમ યજ યજ્ઞાત્વા મુનયઃ સર્વે પરામ સિદ્ધિમિતો ગતાઃ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને સર્વ જ્ઞાનોમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાન કે જેને જાણીને બધા મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા તે વિશે ફરીથી કહીશ. એટલે ભગવાન આપણને આ અધ્યાયની અંદર આપણને એવું પરમ જ્ઞાન હશે, જ્ઞાન આપશે જે પ્રકૃતિના ત્રણ ગુણો વિશે, જેનાથી મુનિજનો પરમ સિદ્ધિ પામ્યા છે. એટલા કેમ મુનિજનો પરમ સિદ્ધિ એટલે એ આપણને કહી રહ્યા છે. મુનિજનો એટલે આપણે પણ ભક્ત તરીકે ભગવાન વિશે આપણે જાણવાની કોશિશ કર્યા છે અને આપણી ચેતનાને કેવી રીતે આપણે શુદ્ધ કરી શકીએ એ વિશે આપણને ભગવાન બતાવશે. તો બીજા શ્લોકની અંદર, આ જ્ઞાનમાં સ્થિર થવાથી મનુષ્ય મારા જેવી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી શકે છે. આ પ્રમાણે સ્થિત થવાથી તે સર્જન સમયે જન્મ લેતો નથી કે પ્રલય કાળે વ્યતીત થતો નથી, બરોબર. તો ભગવાન શું કહે છે, મારા જેવી દિવ્ય પ્રકૃતિ. પરંતુ ભગવાનની દિવ્ય પ્રકૃતિ કેવી છે? હરે કૃષ્ણ, કોઈ બતાવી શકે છે? હરે કૃષ્ણ. આ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ભગવાન એ ગુણાતીત છે અને ગુણોના મતલબ ગુણોને કંટ્રોલ કરનારા પણ છે. ખૂબ સરસ ગુણાધીશ માતાજી. અને ગુણાતીત. હા, ખૂબ સરસ. એટલે સચ્ચિદાનંદ. હા હા પ્રભુજી, હરે કૃષ્ણ, હરિ બોલ. ખૂબ સરસ માતાજી. અમરસિંહ પ્રભુજી, બાપુજી, ખૂબ સરસ. તો ભગવાનની દિવ્ય પ્રકૃતિ છે સચ્ચિદાનંદ સ્વરૂપ છે, બરોબર. તો સચ્ચિદાનંદ સ્વરૂપ છે. આપણે મીન્સ આપણે નિત્ય આનંદની આપણે તલાશની અંદર હોય છે, બરોબર ને. કે નિત્ય જ આપણે કાયમ આનંદ, આપણો જે આનંદ છે એ પરમેનન્ટ જળવાઈ રહેવો જોઈએ. કોઈ પણ વ્યક્તિ એવું જ ઈચ્છતો હોય છે, બરોબર. પણ જો આ ભગવદ્ ગીતાની અંદર આપણને શીખવામાં આવ્યું છે પરમ આનંદ કેવી રીતે મળે, બરોબર. તો આપણને જે ભગવાન આપણને ભક્તિ વિશે શીખવે છે, તો આપણે લોકો કેવું છે કે પરમ આનંદ એમ પેલાની અંદર કહેવાથી કોઈ પણ ગુરુને પકડી લે, જે પરંપરામાં નહીં આવતા હોય કે પોતાના જ્ઞાની સમજતા હોય એવા લોકોનો સંગ કરે, બરોબર.
તો પછી એ જ્ઞાન આપે કેવું આપે, ટેમ્પરરી જ્ઞાન આપે, બરોબર, કે કોઈ વસ્તુ ખાવાનું આપે કે પીવાનું આપે, બરોબર, કે ભોગવવાનું આપે, બરોબર, એ બધું જ્ઞાન જે ટેમ્પરરી હોય, ક્યારેય ને ક્યારેય એનો અંત હોય છે, બરોબર. તો અંત હોય છે તો ભગવાન શું કહે છે કે મારી દિવ્ય પ્રકૃતિ એટલે સચ્ચિદાનંદ સ્વરૂપ, મારી દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત કરી. તો સચ્ચિદાનંદ અને ગુણોથી પર, બરોબર ને, જયારે ગુણોથી આપણે પર થઈએ ત્યારે આ સચ્ચિદાનંદ પ્રકૃતિ જે ભગવાનની આપણે પ્રાપ્ત કરી શકીએ. અને ત્યારે કેવું છે, આપણને અંદરથી જ આનંદ આવે, બરોબર. તો આપણે જે ટેમ્પરરી વસ્તુની અંદર આનંદ મળે છે એની અંદર આપણે પડેલા રહીએ છીએ. પણ ભગવાન આપણને ચીલા ચાલુ આપવા માંગતા નથી. આપણને જોઈએ છે કે ભગવાન હંમેશા આપણે શ્રેય અને પ્રેય વિશે આપણે તો જાણીએ છીએ, બરોબર, કે શ્રેય એટલે મીન્સ પ્રેય એટલે ટેમ્પરરી આપણે લાભ માટે. તો જે આપણને સામાન્ય લોકો મળે છે આપણને પ્રેય આપતા હોય છે. પણ ભગવાન ઓલવેઝ વિચારે છે કે આપણને હું તમને શ્રેષ્ઠ એટલે મીન્સ શ્રેય આપું, બરોબર ને, એટલે સૌથી શ્રેષ્ઠ એટલે જન્મો જન્મ સુધી ચાલે એવું આપું, બરોબર ને. તો આ જ અવસ્થાની અંદર આ જ મીન્સ આજ આજે આપણું આજે આયુષ્ય ભોગવાના છે, બરોબર, આ જ જીવનની અંદર, બરોબર, આ જીવનની અંદર જે આનંદની પ્રકૃતિ પામવાની છે, બરોબર, દિવ્ય આનંદ પામવાની. તો પણ આપણે ક્યારે પામીશું ત્યારે ભગવાનના શરણે જઈશું ત્યારે. કેમ કે આપણે કેવું છે, ગુણોને આધીન છે, બરોબર, આપણે પ્રકૃતિના ગુણોને મીન્સ એમના પ્રભાવ હેઠળ કામ કરતા હોય છે. જ્યારે ભગવાન એ ગુણાધીશ છે, મીન્સ ગુણોથી પછી ગુણોના સ્વામી છે, બરોબર. તો ભગવાન પોતે છે. તો હવે આપણે એ વિચારી શકીએ કે જો કોની સાથે આપણે મીન્સ જ્યારે જે વસ્તુ જેની પાસે હોય, જેને કંટ્રોલ કરવાની એમને સિમ્પલ વસ્તુ છે, બરોબર. આપણે એક વસ્તુ સમજીએ કે એક બાળકનું ઉદાહરણ લઈએ, બરોબર ને. તો આપણે ઘણીવાર બાળકને ચોકલેટ ખાવા માટે ના પાડતા હોય છે, બરોબર, કે શરદી થઈ જશે, ખાંસી થઈ જશે, બરોબર. તો બાળક શું કરે, આપણે માતા પિતા જોડે ના માગે તો ઓથોરિટી કોણ છે એને ખબર હોય, બરોબર ને. કોની પાસે જાય તો દાદા પાસે જાય. તો દાદા તો ક્યારે ના કરે, હા બેટા હું તને આપીશ, ભલે નહીં ગમે તે થવાનું હોય, એટલા બધા પ્રેમ કરતા હોય. તો ભગવાન પણ એવા છે, બરોબર. તો આપણે જોયું કે જે ઓથોરિટી છે એની પાસે જવું જોઈએ, બરોબર, કોઈ પણ વસ્તુ લેવા માટે, બરોબર. તો હવે ગુણોના ઓથોરિટી કોણ છે, ગુણોના સ્વામી છે, એ ભગવાન છે, બરોબર. તો હવે આ ગુણોને કંટ્રોલ કરવા છે તો ભગવાનને શરણે જવું જોઈએ. એ સિમ્પલ છે, બરોબર, આપણે પોતે અનુભવી શકીએ છીએ, જાણી શકીએ, બરોબર ને. અને આ ભગવદ્ ગીતાની અંદર ભગવાન આપણને વારંવાર કહે છે કે દિવ્ય ગુણમય માયા દુરાત્યા માવે પ્રબધ્ય માયા મેતા તરંતી તે, બરોબર. તો જે ભગવાનના શરણે આવે છે એ આ માયાને પાર કરી જાય છે. અને માયાને પાર કર્યા પછી જે ભગવાનની દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત થાય છે. હવે દિવ્ય પ્રકૃતિ પ્રાપ્ત થાય છે એટલે તો ભગવાનનું નિત્ય સ્મરણ કરતો હોય, પછી આનંદની અવસ્થાની અંદર આવે એટલે એને મીન્સ ભગવાનનું સ્મરણ સતત થતું હોય છે, બરોબર. પછી સર્જન સમય કે જન્મ લેતો પ્રલય કાળે વ્યતીત થતો નથી, બરોબર ને. પ્રલય થાય ભલે ગમે થાય, બરોબર. એનું કારણ છે કે સર્જન સમય જન્મ લેતો નથી, તો પછી ભગવાનના ધામમાં જવાનો જ છે, બરોબર. અંતકાલે જમાવે સ્મરણ યુક્તા કલેવરમ યપ્રાતિ મદ ભાવમ, બરોબર, કે જે મારા અંત સમયે મારું સ્મરણ કરે છે, મારા ધામને પામે છે. તો ભગવાનનું ધામ તો મીન્સ અવિનાશી છે, મીન્સ જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી, બરોબર, પરમેનન્ટ છે. આપણે જોઈએ છે કે જયારે વિનાશ થાય છે ત્યારે બ્રહ્માજીના લોક સુધીના બધા જ ગ્રહો મીન્સ મંડળો મીન્સ બધું જ નાશ પામે છે, બ્રહ્માંડો નાશ પામે છે, પણ ભગવાનના જે ધામનો ક્યારેય નાશ થતો નથી, બરોબર. ચોથા શ્લોકમાં હે કુંતી પુત્ર, એ સમજી લેવું જોઈએ કે સર્વયોનિમાં ભૌતિક પ્રકૃતિમાં જન્મ દ્વારા શક્ય બનાય છે અને હું તેમનો બીજ પ્રદાન કરનાર પિતા છું. જો હવે આપણો ડાઉટ અહીં આગળ ભગવાન દૂર કરે છે. ભગવાન શું કહે છે? બીજ પ્રદાન કરનાર પિતા છું, બરોબર. એટલે જ્યારે બ્રહ્માંડોનું સર્જન થાય છે તો ભગવાન માત્ર દ્રષ્ટિપાત કરીને, બરોબર, પ્રકૃતિ પર દ્રષ્ટિપાત કરીને બધે જ મીન્સ જે 84 લાખ યોનિઓ છે બધુંનું સર્જન કરતું હોય છે, સર્જન કરે છે, બરોબર. તો જે આપણે સાયન્સમાં આપણે જોઈએ છે તો એની લિમિટ હોય છે, બરોબર, કે વાંદરામાંથી મનુષ્ય બન્યો, બરોબર. પણ આપણે કોઈ પણ અત્યારે આટલું આપણું જીવન પાસ થઈ ગયું, બરોબર, પણ ક્યારે આપણે વાંદરાની અંદર થોડો પણ ચેન્જ થતા આપણે જોતા નથી. એટલે ભગવાન શું કહે છે કે જે સત્ય સ્વરૂપે, કેમ કે આપણા જે શાસ્ત્રો છે, આપણા ઇતિહાસ છે, બરોબર ને, એ ક્યારેય મિથ્ય છે એવું ના સમજો. કેમ કે એ શિક્ષણ પદ્ધતિ એવી આવી ને એટલે આપણી જે આસ્થા તોડવામાં આવી ને એનાથી આપણને એવું લાગે છે. બાકી આપણા જે શાસ્ત્રો છે એ આપણો ઇતિહાસ છે. અને ખરેખર આપણે એમના વિશે જાણવું જોઈએ અને એના પ્રત્યે આપણે માન હોવું જોઈએ. તો ભગવાન એક સાથે બધી યોનિઓને વિસર્જન કરે છે અને બીજ પ્રદાન કરનાર પિતા છે, બરોબર. એટલે બધાને એક સાથે દ્રષ્ટિપાત કરીને ગર્ભાન્વિત કરે છે. એટલે એક સાથે તો આપણે જોઈ શકીએ છીએ જો પિતા છે, બરોબર, તો આપણને જે આપણે બધું આપ્યું છે પિતા તરીકે ભગવાન પોતે છે. હવે આપણે એ સિમ્પલ વિચારીએ કે અત્યારે ઘણા બધા આંદોલનો થતા હોય છે વિશ્વ શાંતિ માટે, બરોબર ને, કે
વિશ્વ શાંતિ માટે યુનાઇટેડ નેશન પણ ઘણા બધા પ્રયત્નો કરતી છે, યુદ્ધ રોકવાના પ્રયત્નો કરે છે. આપણે પણ હિન્દુ મુસ્લિમ ભાઈ, હિન્દુ ચીની ભાઈ, બરોબર, હિન્દુ પાકિસ્તાની, હિન્દુસ્તાન પાકિસ્તાન ભાઈ, આપણે ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે, બરોબર. પણ તમને ક્યારે લાગે, બરોબર, જ્યારે આપણે જાણીએ કે એક આપણા પિતા એક છે, બરોબર, હવે બે ભાઈ હોય, બરોબર ને, તો ભાઈ ક્યારે રહી શકે? જેમના પિતા એક હોય ત્યારે ભાઈ તરીકે પોતાને સ્વીકારી શકતા હોય, બરોબર. બરોબર. અને જ્યારે અલગ અલગ પિતાના ભાઈ હોય તો તારે નથી સ્વીકારતા ભાઈ તરીકે, અને આવી રીતે જે અત્યારે ઝઘડાઓ થઈ રહ્યા છે એવી રીતે ઝઘડાઓ થતા છે. તો આપણે ભગવાન અહીંયા આગળ આપણને કહેવાનું છે કે બધા જ જીવોનો હું પિતા છું, બરોબર. તો એ ભાવનાથી આપણે જ્યારે આપણની પાસે જ્ઞાન આવે, બરોબર, અને આપણે જાણીએ, તો આપણે ચોક્કસ વિશ્વ બંધુત્વની ભાવના વિશ્વની અંદર ફેલાઈ શકીએ છીએ. પ્રભુપાદજીનું જ્યારે તમે ભાવાર્થ વાંચો તો આપણને ખૂબ સરસ રીતે સમજાવે છે, બરોબર, કે જે વ્યર્થ પ્રયત્નો કરી રહ્યા છે, બરોબર ને, પણ જો બધા જ લોકોને જો કૃષ્ણ ભાવનામૃતની અંદર જોડવામાં આવે તો એમને આવું ભગવાન સર્વના પિતા છે, બરોબર, એવું જ્યારે એમને જ્ઞાન મળે ત્યારે જે એમને જે દેશ ભાવ છે, બરોબર, કે જેમનો મીન્સ પ્રકૃતિના ગુણો પ્રમાણે જે વર્તન કરી રહ્યા છે એ ના કરે, અને મીન્સ બધા જ જીવોને ભગવાનના બાળકો સમજીને પ્રેમ ભાવ રાખે, બરોબર ને. પછી જ્ઞાન એવું પણ હોય છે કે મીન્સ પછી ઘણી વાર આપણે કન્ફ્યુઝન થતા હોય કે હવે બધાને એવી રીતે વિચારીએ ને, આ તો મને ખૂબ હેરાન કરે છે. પણ આપણે કેવું છે કે જ્યારે એની ટ્રીટમેન્ટ પણ આપણે શાસ્ત્રોમાં બતાવી કે એને ટ્રીટમેન્ટ પણ એવી રીતે મીન્સ ડિસ્ટન્સ રાખવું પડે, બરોબર ને. કે કૂતરો હોય, બરોબર, તો કૂતરાને આપણે મીન્સ ઘરના દરવાજે જ રાખવો જોઈએ, બરોબર, ઘરમાં આવવા ના દેવાય, નહીં તો પછી ગંદુ કરે, બરોબર. તો એવી રીતે આપણે સરસ વિચારવું પણ જોઈએ, બરોબર. તો આપણને જ્યારે ભગવદ્ ગીતાનું આપણે જ્યારે સમજવાની કોશિશ કરીએ તો આપણને કોઈ પણ પરિસ્થિતિની અંદર બહાર નીકળવાનો આપણને ભગવાન સરસ એવો ઉપાય બતાવે છે. તો જે અત્યારે જે આપણને જે આ ગુણો પરેશાન કરી રહ્યા છે એના વિશે ભગવાન આપણને આગળ ને આગળ ખૂબ સરસ રીતે બતાવે. તો આપણે ભગવાન દ્વારા વિકસિત કે સર્જન થયેલા છે, આપણે જાણીએ જ છીએ, બરોબર ને, કે બધા જીવોનું સર્જન ભગવાનમાં. ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી છે. તે છે ભૌતિક પ્રકૃતિ 3 ગુણની બનેલી છે. તે છે સત્વગુણ, રજોગુણ તથા તમોગુણ. જ્યારે સનાતનજી પ્રકૃતિના સંસર્ગમાં આવે છે ત્યારે તે મહાબાહુ આ ગુણોથી બદ્ધ થઈ જાય છે, બરોબર ને. એટલે જીવ બદ્ધ થઈ જાય છે. એટલે પ્રકૃતિના ગુણોની અંદર જ્યાં જ્યાં એનો જન્મ થાય છે, જેવું સ્થળ મળે છે, બરોબર ને, એ પ્રમાણે એ પોતાના ગુણો પ્રમાણે એ એક્ટિવ થાય છે. એટલે પોતે માલિક બનવાની કોશિશ કરે, પછી પોતે મીન્સ કંટ્રોલર બનવાની કોશિશ કરે, બરોબર. અને મીન્સ પોતે પરમ ભોગતા બનવાની કોશિશ છે. એટલે બધું જ મારું છે, મારે જ બધું ભોગવવું જોઈએ, એવી રીતે જેવી રીતે રાવણ ઈચ્છતો હતો એવી રીતે, બરોબર ને. તો એવા આપણા મીન્સ એ પ્રમાણે આપણા ગુણોનું સર્જન થતું હોય, બરોબર. તો હવે આ ગુણો છે એ પણ એનો સંગ પણ બહુ મહત્વનો છે, બરોબર. જે સનાતન જે પ્રકૃતિના સંસર્ગમાં આવે, બરોબર, એટલે સંગમાં આવે, પ્રકૃતિના સંગમાં. હવે જે એને જે વાતાવરણ મળે છે એ પ્રમાણે એ એક્ટિવ થાય છે. હવે એ વાતાવરણ એને કેમ મળ્યું? કેમ કે એને આગલા જન્મની અંદર એવી ઈચ્છાઓ કરી હતી, બરોબર, મળતી વખતે ઈચ્છાઓ સતત ભોગવાની ઈચ્છાઓ કરી હતી, સતત મીન્સ કંટ્રોલ કરવાની, બોસ બનવાની ઈચ્છાઓ કરી હતી. તો આવી પરિસ્થિતિની અંદર જ્યારે એ જીવ વિચારતો હોય છે ત્યારે એ પ્રમાણે એને શરીર મળે છે. એટલે તે આ ગુણોથી બદ્ધ થઈ જાય છે. એટલે મીન્સ વારંવાર એના જન્મ મૃત્યુ થયા કરે છે, બરોબર. તો આપણે આ જે પ્રકૃતિના 3 ગુણો વિશે ખૂબ જ એમ ધ્યાનપૂર્વક સમજવું જોઈએ. અને જે આપણી જે સમસ્યાઓ છે એના જે નિરાકરણ છે મોસ્ટ ઓફ આ ગુણોની અંદર સમાયેલું છે. તો આપણે આ ગુણોની અંદર કેવી રીતે પ્રગતિ કરી શકીએ, તો આપણને ભગવાન એ વિશે વારંવાર સત્વગુણના વ્યક્તિના ગુણો શું છે? જો મનુષ્ય સત્વગુણમાં, હવે આપણે સત્વગુણ, રજસ ગુણ અને તમોગુણ વિશે ભગવાને આપણને બતાવ્યું, પણ એની અંદર કેવું વર્તન કરે છે મનુષ્ય એ ભગવાન. હે નિષ્પાપ, સત્વગુણ અન્ય ગુણો કરતા અધિક શુદ્ધ હોવાથી પ્રકાશ આપનારો અને મનુષ્યને સર્વ પાપ કર્મોથી મુક્ત કરનારો છે. જે મનુષ્ય આ ગુણમાં અવસ્થિત હોય છે તેઓ સુખ તથા જ્ઞાનના ભાવથી બદ્ધ થઈ જાય છે, બરોબર. તો સત્વગુણ ખૂબ સારો છે, બરોબર ને. એ પ્રકાશ આપનારો એટલે જ્ઞાન આપણે સત્વગુણની અંદર હોય એટલે માણસને ગુસ્સો ના આવે, બિલકુલ શાંત હોય, મન શાંત હોય, બરોબર. તો આપણે વારંવાર કહેવાય છે, મન હોય તો માળવે જવાય, બરોબર. તો આપણે જે આપણું ટાર્ગેટ છે, આપણું લક્ષ્ય છે, બરોબર ને, એ આપણે આરામથી મીન્સ કોઈ બી સિદ્ધિ મેળવી શકીએ, કે મીન્સ આપણે જે કુદરતી સંપત્તિ છે, મીન્સ આપણે ભોગવવા માટેની જે વસ્તુઓ જોતી એ બધું આપણે મેળવી શકીએ, અને પાપ કર્મોમાંથી મુક્ત કરવાનો. તો સત્વગુણી મનુષ્ય હોય એ મીન્સ બિલકુલ સાયલન્ટ હોય, મીન્સ એ પોતાને જ્ઞાની પણ હોય છે, બરોબર. જ્ઞાની હોય એટલે પોતે પાપ ના કરવા જોઈએ એવું થોડું પણ મીન્સ આજુબાજુથી બધું સાંભળતો હોય છે. પણ એ
પરિસ્થિતિ કેવી છે, એ પોતે પણ ભગવાનની ભક્તિમાં તો નથી જ, બરોબર ને? એટલે ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં જ નથી, એટલે શું થાય છે, સુખ તથા જ્ઞાનથી બદ્ધ થઈ જાય છે. બદ્ધ થઈ જાય છે એટલે કેવું છે કે બહુ સુખ ભોગવવાની પ્રયત્ન કરતો હોય, બરોબર, કે હું કોઈ દિવસ ભગવાનના શરણે ના જાય, કેમ કે મારે તો ખૂબ વ્યવસ્થા છે, મારે ક્યાં ભગવાનને માગવાની જરૂર છે, બરોબર? ભગવાને મને મારી મહેનતથી હું બધું ખૂબ મેળવેલું છે અને પોતાને ખૂબ જ જ્ઞાની સમજતો હોય છે, બરોબર? તો આ પણ બદ્ધ થઈ જાય છે. પછી ખૂબ દાન કરતો હોય છે, બરોબર, હું દાન કરીશ, બરોબર. પછી મીન્સ ઘણા બધા સેવાના કર્મ કરતો, પણ એનાથી શું થાય છે, બદ્ધ થાય છે. કેવી રીતે બદ્ધ થાય છે? તો આવું જે કર્મ કરવા વાળો જે મનુષ્ય છે, આપણે પાછળના અધ્યાયની અંદર જોયું કે જ્યારે આવું કર્મ કરે છે, બરોબર, કે જે દિવ્ય ગુણોની અંદર આપણને ભગવાન બતાવ્યું, દિવ્ય દિવ્ય જે દિવ્ય ગુણો જે આપણા શું કહેવાય, જ્ઞાન યોગની અંદર, બરોબર, જ્ઞાનની અંદર ભગવાન બતાવે કે આપણે જ્યારે આવા સત્વગુણની અંદર હોય, ત્યારે સુખ અને જ્ઞાનની અંદર હોય, ત્યારે આપણે ઉચ્ચ ગ્રહોની પ્રાપ્તિ કરીએ. પણ ઉચ્ચ ગ્રહોની પ્રાપ્તિ કર્યા પછી પણ શું થાય, તો પછી પાછા નીચે આવીએ, બરોબર, જે ભોગવાનું પૂરું થઈ જાય, જે આપણું ક્રેડિટ કાર્ડ પૂરું થઈ જાય, જે પુણ્ય કર્મ, એટલે પછી પાછા નીચે આવી જાય અને પછી પાછો એ પ્રમાણે જન્મ લઈએ. તો આ રીતે એ પણ બદ્ધ જ હોય છે, મુક્ત થતો નથી નીચે. પછી રજોગુણમાં વ્યક્તિના ગુણો શું છે, તો રજોગુણમાં ભગવાન કહે છે, હે કુંતી પુત્ર, રજોગુણની ઉત્પત્તિ અમર્યાદિત ઈચ્છાઓ તથા તૃષ્ણાને કારણે થાય છે અને આથી દેહધારી જીવ સકામ કર્મથી બદ્ધ થઈ જાય છે, બરોબર. તો રજોગુણ કેવો છે? અમર્યાદિત ઈચ્છાઓ, જે ઈચ્છાઓ આપણી પૂરી ના થાય, બરોબર. બધાને જ અત્યારે પોતે બિલ ગેટ્સ બનવું હોય છે, બરોબર ને, અને પોતે યુસેન બોલ્ટ બનવું હોય છે, બરોબર. એટલે મીન્સ એવી એટલી બધી મીન્સ અમર્યાદિત ઈચ્છા હોય કે પોતાની કેપેસિટી નથી જોતા કે હું કદાચ કરી શકીશ, ના કરી શકું, પણ સતત એમ, બરોબર, એનું ચિંતન હોય છે. તો એટલું બધું એ મીન્સ એના પ્રત્યે આસક્ત થઈ જાય છે, બરોબર, અને એટલી બધી ઈચ્છા એને એટલી બધી થઈ જાય છે કે એ સકામ કર્મોથી બદ્ધ થાય છે. એટલે કે જે મીન્સ આ ઈચ્છા મેળવવા માટે એને સકામ કર્મો કરવા પડે, બરોબર. સકામ કર્મો કરવા માટે તમને ખબર છે કેવી રીતે આ જે ઈચ્છાઓ છે, અમર્યાદિત ઈચ્છાઓ, અમને ઘણાને ઘણો નાનો અધિકારી હોય, બરોબર, એને મોટો ધનવાન બનવું હોય, બરોબર, તો શું કરે, જે ત્યાં આગળ કોઈ એને જે મુલાકાત માટે આવતા હોય છે, સેવા લેવા માટે, જેને ભ્રષ્ટાચાર કરતો હોય છે, જે રીતે આપણે આ નેતાઓને પણ જોઈએ છે, બરોબર, શું કરતા હોય છે, બરોબર, એ પોતાની અવિરત રજોગુણની અંદર હોય છે મોસ્ટ ઓફ. તો શું કરે એ લોકો, તો ભ્રષ્ટાચાર કરતા હોય છે અને પોતાને મીન્સ સૌથી વધુ ધનવાન બનવાની કોશિશ કરતા હોય છે. તો આવી રીતે આ રજોગુણ પણ આપણને મીન્સ બાંધે છે, બરોબર. આપણે જાણીએ છીએ કે ભગવાન તો કીડીને કણ અને હાથીને મન પૂરું કરે છે. હા, આપણે પણ કમાવું જોઈએ, ખૂબ કમાવું જોઈએ, પણ કેવી રીતે, આપણે કૃષ્ણ ભાવનામૃતની અંદર રહીને કમાવું જોઈએ, જેથી આપણને જે પૈસો આવશે, બરોબર, જે પૈસો આવશે એ ભગવાનના મીન્સ જે ભક્ત નથી બનતા એના માટે, જે પ્રચાર માટે, બરોબર ને, આપણે મંદિરોમાં ડોનેશન કરતા હોય તો મંદિરો શું કરતા હોય છે, આજે ઇસ્કોનના ટેમ્પલ છે, બરોબર, ઇસ્કોનના ટેમ્પલ છે એ કેવું છે કે એક યુનિવર્સિટી છે, બરોબર ને, યુનિવર્સિટી છે, મોટી મહાવિદ્યાલયો છે. એ શું કરે છે, એ એકલું પ્રસાદની એટલું બધું વ્યવસ્થા નહીં, ના, લોકોને જ્ઞાન આપવાનું જ કામ કરે છે. મોસ્ટ ઓફ જો ઇસ્કોનના મંદિરોની અંદર તમે જુઓ તો જો સવારમાં મંગળા આરતી, બરોબર, પછી જપા થાય અને પછી ભગવદ્ ગીતાના ક્લાસ થાય, ભાગવતમના ક્લાસ થાય, એટલે સતત આવું ચાલુ જ હોય છે, બરોબર. તો જે આ જે એ હોય છે, તો બરોબર, તો આપણે પણ એવી રીતે કમાવવું જોઈએ. આપણે પણ જે ટેમ્પલો જે સારું કાર્ય કરી રહ્યા છે એના વિશે આપણે ડોનેશન કરવું જોઈએ, બરોબર. અને કોઈને પણ ડોનેશન કરવાની ઈચ્છા થતી હોય તો વિજય માતાજીને કહીશ કે જે આપણી જે સેવાઓ ચાલે છે એને પણ વારંવાર તમે પોસ્ટ મૂકજો. તો ઘણી વાર આપણે કેવું છે, પૈસા આપણે કેવું છે, જ્યાં આગળ જરૂરી નથી એમ તેમ વાપરતા હોય છે. પણ જ્યારે આપણે આવી રીતે પૈસા જ્યારે ભગવત ભક્તિની અંદર વાપરીએ, બરોબર, જે આપણું જે મીન્સ કમાઈએ છે રજૂ જે કૃષ્ણ ભાવનાની અંદર, તો એ ભગવાનની ભક્તિની અંદર વાપરીએ છીએ ત્યારે મીન્સ બીજા જીવોનો, કેમ કે આપણે જે વિશ્વ કુટુંબકમની આપણે ભાવના ઈચ્છી રહ્યા છે, બરોબર, કે વિશ્વ શાંતિ થાય, તો જો લોકો કૃષ્ણ ભાવનાની અંદર હશે તો આપણે વિચારી શકીએ જે કૃષ્ણ ભાવનાની અંદર હોય તે જે મીન્સ આડું અવળું ના કરે, બરોબર, ગુણોથી પ્રભાવિત ના થાય, તો આપણે એ વિશે અવશ્ય વિચારવું જોઈએ. એટલે આપણને આ જે રજોગુણ છે અને એ પણ બાંધે છે, બરોબર, કેમ કે જ્યારે મૃત્યુ સમય પછી એની પોતાની ઈચ્છાઓ લઈને જશે, ત્યારે એ પાછો બદ્ધ થઈ જશે, મીન્સ પાછું એને ફરીથી જન્મ મળશે. તમોગુણની અંદર શું પરિસ્થિતિ હોય છે, ભગવાન કહે છે, હે ભરત પુત્ર, એમ જાણી લે કે અજ્ઞાનથી ઉત્પન્ન થતો તમોગુણ સર્વ દેહધારી જીવોનો મોહ છે, બરોબર. આ ગુણના પરિણામો ઉન્માદ, આળસ તથા નિંદ્રા હોય છે કે જે બદ્ધ જીવને બાંધે છે. તો આપણે જોઈ શકીએ છીએ અત્યારની પરિસ્થિતિ એ જ છે, ઉન્માદ, બરોબર, એકદમ ઉત્તેજિત છે, પછી આળસ, બરોબર, આળસ આવે, બરોબર. આપણે કહેતા હોય કે ચાલો મંગળા આરતી કરો, જપા કરો, બરોબર, પણ આપણને આળસ આવે, ના કાલે કરીશ, બરોબર, પણ
એ કેવું છે એ મીન્સ આપણને જેવી વાતાવરણ મળ્યું છે, પ્રકૃતિ મળ્યું છે એના પ્રમાણે જે આપણના પર જે તમો ગુણ છે બરોબર એ હાવી થાય છે, એને આળસ આવે છે. પછી ઘણા લોકો એવા જોઈ છે કે આપણે મોડે સુધી ઊંઘતા હોય છે, ઊંઘ જ કરે, પેલો કુંભકર્ણની જેમ ઊંઘતા હોય છે બરોબર. તો એ પણ તમો ગુણ છે. ઊંઘવું જોઈએ આપણે 6 થી 7 કલાક ઊંઘવું જોઈએ. એમાં ભગવાને આપણને જે આચાર્યોએ આપણને ફોર્મ્યુલા આપેલી છે 8+8+8 એટલે 24 કલાકના આપણે 8 ભાગ કરવા જોઈએ બરોબર. તો 8 કલાકથી આપણે આપણી નોકરી જે આપણો વ્યવસાય છે એમાં ધ્યાન આપવું જોઈએ બરોબર. અને આપણે એવી રીતે જીવન ગુજારવા માટે પ્રયત્ન કરવો જોઈએ. ફરીના 8 કલાક છે એની અંદર ઊંઘવાનું આવી ગયું, પછી ઉઠવા બેસવાનું, જમવાનું બધું પ્રોસેસ આવી ગઈ બરોબર. અને બીજા 8 કલાક છે આપણે ભગવત ભક્તિમાં લગાવવા જોઈએ બરોબર. તો આપણું મન આડું-અવળું ના જાય બરોબર. અને આપણે આવી રીતે ભક્તિ સેવાની અંદર લાગેલા રહીશું તો આપણને જે આપણે આ જે ગુણોને પાર કરી શકીએ બરોબર. તો આપણને જે આચાર્યો આપણને એ પ્રમાણે આપણને બતાવવામાં આવ્યું છે. તો આ જે તમો ગુણ છે બરોબર ને, તમો ગુણ શું કરે છે અજ્ઞાનથી ઉત્પન્ન થતા એટલે મીન્સ જે તમો ગુણી હોય એ બિલકુલ નોલેજ નથી હોય એવું ભગવાન કહે છે બરોબર. અને મોહ છે, મોહ થાય તો પરિસ્થિતિ ખબર છે કે એ એટ્રેક્ટ થઈ જાય બરોબર ને. તો આ તમો ગુણની અંદર કેવું છે, કોઈ પણ સ્ત્રી ગમી ગઈ, કોઈ પણ ખાવાનું ગમી ગયું બરોબર, કે પછી કદાચ દારૂના રવાડે ચડી ગયા, વ્યસનના રવાડે ચડી ગયા બરોબર, જુગારના રવાડે ચડી ગયા. તો એ અજ્ઞાનને લીધે એટલો બધો બધ થઈ જાય છે કે મીન્સ એનું પતન કર્યા વગર ક્યારેય છોડતો નથી. આપણે જોઈ શકીએ છીએ કે રાવણ છે, કંસ છે બધા બરોબર ને પોતાને મહાશક્તિશાળી બનવાનો મીન્સ આવી રીતે તમો ગુણ ફરતા હતા, કેવો નાશ થયો બરોબર. તો આપણે ભૌતિક પરિસ્થિતિની અંદર જોઈ શકીએ છીએ બરોબર. તો એ લોકો કેવી રીતે મીન્સ ઊંધા પડતા હોય છે, મીન્સ કેવી રીતે નુકસાન વેઠતા હોય છે અને કેવી રીતે એમની પડતી થાય છે બરોબર. તે પણ આપણે નજરો સમક્ષ જોઈ શકીએ છીએ બરોબર. તો આવા તમો ગુણથી આપણે દૂર રહેવું જોઈએ અને આપણે સત્વગુણમાં જવાનો પ્રયત્ન કરવો જોઈએ. સત્વગુણથી ભગવાન તો આપણને આગળ કહે છે કે બરોબર એનાથી ઉપર જવું જોઈએ, ગુણાતીત થવું જોઈએ એવું આપણને કહે. હે ભરત પુત્ર, સત્વગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે છે બરોબર ને. તો પ્રમાદ એટલે આળસથી બાંધે છે. તો બધા જ આ જે ત્રણ ગુણો છે બરોબર, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ મનુષ્યને બંધન કરે છે. બંધન કરે છે એટલે એ પ્રમાણે એક્ટિવ થાય છે અને એનું વારંવાર જન્મ મૃત્યુ થયા કરે છે. એવી રીતે બાંધે છે. હે ભરત પુત્ર, કોઈ વાર સત્વગુણ, રજોગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બની જાય છે, તો કોઈ વખત રજોગુણ, સત્વગુણ તથા તમોગુણને પરાસ્ત કરીને મુખ્ય બને છે. વળી કોઈ વેળાએ તમોગુણ સત્વ તથા રજોગુણને પરાસ્ત કરે છે. આ રીતે સર્વોપરિતા માટે સતત સ્પર્ધા ચાલ્યા કરે છે બરોબર ને. આપણા જે સ્વભાવની અંદર જે પરિવર્તન આવતું હોય છે બરોબર ને, કે વાતાવરણ પ્રમાણે બરોબર. તો એ વિશે ભગવાન કહે છે બરોબર. તો આ જે ગુણો વચ્ચે છે બરોબર ને, એ સતત કોમ્પિટિશન ચાલતી હોય છે. કેવી રીતે? કેમ કે એ આપણને કેવું છે કઠપૂતળીની જેમ નચાવતા, જેવી રીતે પેલા જે મહામાયા જે દેવીઓ છે બરોબર ને, મનુષ્યને કેવી રીતે પેલું દોરીથી બાંધેલા છે. આપણે કઠપૂતળીનો ખેલ જોયો છે બરોબર ને, કેવા આપણને ત્યાં આગળ જે પેલી પૂતળીઓ હોય બરોબર, એ કોઈના ઈશારે નાચતી હોય છે, પોતે નહીં નાચતી હોય પણ કોઈના ઈશારે નાચતી. એવી રીતે જે માયાદેવી છે એ આપણને નચાવતી હોય છે. એટલે કોઈ વાર સત્વગુણ વધે બરોબર ને, સત્વગુણ વધે તો સત્વગુણ વધે ત્યારે આપણે આનંદમાં હોઈએ બરોબર ને, આનંદમાં હોઈએ મીન્સ આપણને આનંદ અનુભવ થાય બરોબર. પણ જ્યારે રજોગુણની અંદર હોય બરોબર, અવિરત ઈચ્છા હોય એટલે સતત એમ ટેન્શન આપણે મીન્સ તણાવની અંદર હોય કે ક્યારે હું મેળવી લઉં. હરે કૃષ્ણ પ્રભુજી. આવે છે અવાજ હરે પ્રભુજી? હરે હા પ્રભુજી. કૃષ્ણ પ્રભુજી. હા પ્રભુજી. સત્વગુણ સવારે વધારે હોય છે, કારણ હા. કે સવારે મંગળા આરતી ને જપ ને એ બધું થતું હોય છે. હમ. અને બપોરે કામ કરતા હોય છે એટલે રજોગુણ વધારે હોય છે. અને સાંજે તમોગુણ વધારે હોય છે, નિંદ્રા અને આળસ હોય છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ખૂબ સરસ પ્રભુજી. બરોબર. તો એ મીન્સ સમય આપણે જ્યારે સવારમાં માળા કરતા હોય ને, જો માળા જો આપણે સવારમાં જો પૂરી કરી દઈએ ને તો ખૂબ સરસ રીતે પૂરી થઈ જાય છે. પણ જો પછી આપણે બપોરે એમ તેમ કરવાનું હોય તો આપણને એટલી બધી અડચણ આવે ને, કોઈને કોઈ આવે મીન્સ ડિસ્ટર્બ કરે, કઈ ને કઈ કારણ થતું હોય અને પછી મન પણ ના લાગતું. પણ સવારમાં તો એવી રીતે સવાર સાંજ અને એનો ગુણોનો પણ પ્રભાવ હોય છે. પણ આવી રીતે આ જે ગુણો વચ્ચે કોમ્પિટિશન ચાલતી હોય છે બરોબર. તો આવી રીતે પછી તમોગુણમાં હોય જ્યારે પ્રધાન બને ત્યારે શું પરિસ્થિતિ થાય? તો એ સત્વને રજોને પરાસ્ત કરે બરોબર. અને શું પરિસ્થિતિ થાય? પછી આપણને નિંદ્રા આવે, આળસ આવે બરોબર. તો આવી રીતે જે ગુણો વચ્ચે સતત સ્પર્ધા ચાલતી હોય છે બરોબર. તો આજે આપણે જોઈ શકીએ છીએ બરોબર, સત્વ અને તજસમાં શું પરિસ્થિતિ છે મનને બરોબર. મનને કેવી રીતે દોડે, આમ લઈ જાય, આમ લઈ જાય, આમ લઈ જાય બરોબર. આમાં આજે ગુણની અંદર હોય ત્યારે એની
પરિસ્થિતિ મીન્સ મનની પરિસ્થિતિ ખૂબ જ મીન્સ વ્યાકુળ હોય છે, બરોબર. કોઈ પોતે ડિસિઝન લઈ શકતો નથી, કેમ કે ત્રણેય ગુણો બધી બાજુથી એને ખેંચતા હોય છે. 11મા શ્લોકની અંદર ભગવાન જ્યારે શરીરના સર્વે દ્વાર જ્ઞાનના પ્રકાશિત થઈ જાય છે, ત્યારે જે સત્વગુણના વ્યક્ત થવાનો અનુભવ કરી શકાય છે, બરોબર. તો સત્વગુણ ક્યારે કે મીન્સ બધા સર્વે દ્વાર જ્ઞાનના પ્રકાશિત થઈ જાય, બરોબર. એટલે બધા જ દ્વાર, એટલે બધા દ્વાર એટલે કેવા, કયા કયા દ્વાર? તો આપણા 9 દ્વારો છે, બરોબર. જે કાન છે, 2 કાન, પછી નાકના 2, પછી 2 આંખો, પછી મોં, ગુદા અને મીન્સ જનેન્દ્રિય, બરોબર. તો આપણા જે 9 દ્વારો છે, બરોબર, એ જ્ઞાનથી પ્રકાશ થઈ જવાનો એનો મતલબ એવો છે કે જે ઇન્દ્રિયો છે, આપણી ઇન્દ્રિયો છે, બરોબર, જે આપણને ખેંચી રહી, ગમે ત્યાં લઈ જઈ રહી છે, બરોબર, કે ભોગવવા માટે લઈ જઈ રહી છે, કે પછી મીન્સ કે પોતે માલિક બનવા માટે લઈ જઈ રહી છે, બરોબર ને, કે કોઈને નિયંત્રણ કરવા માટે જે આપણને અહંકાર પેદા કરે છે. તો એ ટોટલ કેવું છે, સત્વગુણની અંદર કંટ્રોલ થાય છે. મીન્સ પ્રકાશિત થવું મીન્સ એને કંટ્રોલ, મર્યાદાની અંદર આવે. મર્યાદાની અંદર આવે ત્યારે આપણે જોઈ શકીએ જે આપણે જે ઘોડા વિશે આપણે જે રથ હોય છે, પછી જે ઘોડા હોય છે, બરોબર. તો આપણી લગામ મજબૂત હોય, બરોબર, તો આપણા ઘોડા વ્યવસ્થિત કંટ્રોલમાં હોય, બરોબર. અને જો આત્મા પ્રબુદ્ધ હોય તો આપણે જોઈ શકીએ બુદ્ધિને પણ કંટ્રોલ હોય. બુદ્ધિ લગામને કરે, અને લગામ થતી ઇન્દ્રિયો મીન્સ મન છે, ઇન્દ્રિયોને કંટ્રોલ કરે, તો પછી સ્થિરતા પ્રાપ્ત કરે. તો જે સત્વગુણી માણસ હોય તો એ આવી રીતે મીન્સ સત્વગુણનો મીન્સ વ્યક્ત એટલે મીન્સ પોતે અનુભવ કરી શકે. 12મા શ્લોકની અંદર હે ભરત શ્રેષ્ઠ, જ્યારે રજોગુણમાં વધારો થઈ જાય છે, ત્યારે અત્યંત આસક્તિ, સકામ કર્મ, ઉગ્ર ઉદ્યમ, અનિયંત્રિત ઈચ્છા તથા લાલસાના લક્ષણો પ્રગટ થાય છે, બરોબર. બરોબર, અત્યંત આસક્તિ, બરોબર. કોઈ સ્ત્રી પ્રત્યે મોહિત થઈ જાય, પછી કોઈ આ જે ચિત્રની અંદર જોઈ રહ્યા છે, બરોબર, કે અતિશય ધન પ્રત્યે પ્રેરિત થઈ જાય, બરોબર. પછી જે પૂરી ના કરી શકાય એવા લક્ષ્યો આપણે ટાર્ગેટ કરવાની કોશિશ કરતા હોય, લક્ષ્ય વિધવાની કોશિશ કરતા હોય ત્યારે, તો આવી રીતે જે જોઈ શકીએ માણસને કે રજોગુણની અંદર હોય ત્યારે સતત એટલી ખૂબ જ મહેનત કરતો હોય છે, બરોબર, કે પોતાની જરૂરિયાત કરતા પણ વધારે કરતો હોય છે. તો અનિયંત્રિત ઈચ્છાઓ જેવા આપણે ગુણો, આ લક્ષણો રજોગુણની અંદર પ્રગટ થાય છે. પછી 13ની અંદર 13મા શ્લોકમાં ભગવાન કહે છે, હે કુરુપુત્ર, જ્યારે તમોગુણમાં વૃદ્ધિ થઈ જાય છે, ત્યારે અંધકાર, જડતા, ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. વિડીયો ચાલો. તો અંધકાર, જડતા તથા ઉન્માદ અને મોહ વ્યક્ત થાય છે. તો કેવું છે, આ જે તમોગુણને કારણે અંધકાર એટલે અજ્ઞાન આવે છે, બરોબર. અજ્ઞાન આવે છે એટલે આપણે જોઈ શકીએ છીએ કે આપણે જે સારું કરવાનું એ નથી કરી શકતા, બરોબર. અજ્ઞાનને લીધે આપણે મન ફાવે એમ જે સંઘ આપણને મળે છે એ પ્રમાણે પ્રેરિત થઈ જાય છે. બાજુમાં જે ચિત્ર જોઈ રહ્યા છે એની અંદર જે વ્યક્તિ છે, બરોબર, તો એ ઘોર તમોગુણની અંદર, નશાની અંદર એડિક્શન, બરોબર, નશાની અંદર લાગેલો. તો આપણે એવી રીતે જોઈ શકીએ છીએ જે તમોગુણી મનુષ્ય હોય તે આવી રીતે કરતા હોય છે. મીન્સ ઉન્માદ એટલે મીન્સ બિલકુલ જે પાગલ જેવી મીન્સ ગાંડપણ જેવી અવસ્થાની અંદર હોય છે, બરોબર. તો આપણે એ જે માણસો છે એવી રીતે જાણી શકીએ કે તમોગુણની અંદર, બરોબર. તો સત્વ, રાજસ અને તમસ ગુણની અંદર શું પરિસ્થિતિ છે, બરોબર. તો એનું શું મીન્સ મૃત્યુ પછી એની શું ગતિ થાય છે એ વિશે ભગવાન આપણને બતાવે છે. કે 14મા શ્લોકમાં કે જ્યારે કોઈ મનુષ્ય સત્વગુણમાં મૃત્યુ પામે છે, ત્યારે તેને મહર્ષિઓના ઉચ્ચતર વિશુદ્ધ લોકોની પ્રાપ્તિ થાય છે, બરોબર. આપણે જોઈ શકીએ કે જે મહર્ષિઓના ઉચ્ચ લોકો છે, મહર્ષિઓના, બરોબર, કે બ્રહ્માજી છે, બરોબર, સત્વલોક છે, બરોબર, આગળ દેવો છે, અને એનાથી પણ બીજા બધા ઘણા બધા ઋષિઓના લોકો છે. તો જ્યારે સત્વગુણની અંદર મૃત્યુ પામે છે ત્યારે એને મીન્સ ઉચ્ચ લોકોની પ્રાપ્તિ થાય છે. મીન્સ આ જે મહર્ષિઓના લોકોની, ભક્તોના લોકોની પ્રાપ્તિ થાય છે. પછી 15મા શ્લોકની અંદર ભગવાન કહે છે કે રજોગુણમાં મૃત્યુ પામનાર મનુષ્ય સકામ કર્મ કરનારામાં જન્મે છે, અને તમોગુણમાં મરનાર મનુષ્ય પશુઓનીમાં જન્મ ગ્રહણ કરે છે, બરોબર. તો આપણે જોઈ શકીએ કે જે મૃત્યુ પછી પણ એની જીવતા જીવે તો એની એટલી બધી જાનવર જેવી પરિસ્થિતિ હોય છે, બરોબર. પણ મૃત્યુ પછી પણ કેટલી પરિસ્થિતિ ભયંકર છે, બરોબર. એટલે જે આ ગુણોની અંદર રહેવાથી કેવું છે, આ જન્મમાં પણ ફાયદો નથી અને બીજા જન્મમાં પણ ફાયદો નથી. એટલે આ ગુણો વિશે આપણે બિલકુલ ડિટેલની અંદર અને વ્યવસ્થિત ચોક્કસ જાણવું જોઈએ. તો રજોગુણમાં મૃત્યુ પામે છે ત્યારે સકામ કર્મ કરનારાઓમાં જન્મે છે. એટલે ફરીથી પાછો એની જે ઈચ્છાઓ બાકી હોય એ પૂરી કરવા માટે પાછો મનુષ્ય રૂપે પાછો આવતો હોય છે, જે સકામ કર્મોની અંદર લાગેલા હોય જેવા પરિવારની અંદર, એવા લોકોની અંદર એ જ્યારે સકામ કર્મી તરીકે પોતે જન્મ લીધો છે. તમો ગુણમાં મરનાર શું કહે છે, પશુઓની અંદર, બરોબર.
એડિક્શન કરે, પછી સતત ઊંઘતા હોય, બરોબર. તો આપણે આ જે બાજુમાં ચિત્ર જોઈ શકીએ, બરોબર ને, જે આજે બાજુમાં છે અવ્યભિચાર કરે તો તેને વૃક્ષ જેવા બનાવી દે. તો હાલી ચાલી ના શકે એવી ખતરનાક પરિસ્થિતિ તમોગુણની અંદર. પછી જે માંસ ખાતા હોય છે, બરોબર, તો એને હિંસક પશુ બનાવી દે. પછી જે સતત ઊંઘતા હોય તેને રીછ બનાવી દે, બરોબર ને. તો આવી રીતે આપણે જોઈ શકીએ. અને ગમે તે ખાતા હોય, બરોબર ને, ગમે તે ખાતા હોય તો એને સુવર બનાવી દે. તો મૃત્યુ પછી પણ આવી પરિસ્થિતિ હોય છે. આપણે જોઈ શકીએ, બરોબર ને, જે આ જે લોકો જે આવા કર્મો કરતા હોય છે એની પરિસ્થિતિ શું હોય છે, બરોબર. એ પોતે ક્યારેય સારા કર્મો નથી, મીન્સ નથી એ સમય ઉઠી શકતા કે નથી સમય કામ કરી શકતા હોય, બરોબર. કેમ કે ઉન્માદ હોય, બરોબર ને, એ ભ્રમણાની અંદર એટલા બધા વ્યાપ્ત હોય છે કે એને સારું કર્મ કરવાનું ક્યારે સૂચતું નથી. એટલે આપણે હંમેશા કેવું છે, આ જે રજોગુણ અને તમોગુણની મીન્સ આપણે મીન્સ જાણવું જોઈએ. અને એ વિશે એમાં વધારો ન થાય, આપણા સત્વગુણમાં વધે, કમસે કમ સત્વગુણથી શુદ્ધ સત્વગુણ, બરોબર. અને ભગવાન તો આપણને આ પરિસ્થિતિ પણ ઉપર જવાની વાત કરે છે, બરોબર. 16મા શ્લોકમાં ભગવાન કહે છે, પુણ્ય કર્મનું ફળ શુદ્ધ હોય છે અને તેને સાત્વિક ગુણમય કહેવાય છે, પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે અને તમો ગુણમાં કરેલા કર્મ મૂર્ખામી પરિણમે છે, બરોબર. સાત્વિક ગુણ, બરોબર, સાત્વિક કહેવાય છે શુદ્ધ પુણ્ય કર્મ. એટલે સાત્વિક એટલે મીન્સ કોઈ પાપાચાર નથી કરતો. પરંતુ રજોગુણમાં કરેલું કર્મ દુઃખમાં પરિણમે છે. રજોગુણની અંદર એટલે કેવું છે, ઘણીવાર આપણે ઘણી બધી પ્રોપર્ટી કમાઈ લીધી, કે આપણી જોડે સુંદર સ્ત્રી આવી ગઈ, બરોબર, કે આપણે કદાચ ભોગવતા હોય, પણ પરિસ્થિતિ આ દરેક વખતે આ પરિસ્થિતિ રહે એવું કોઈ શક્યતા નથી, બરોબર ને. તો જ્યારે એની પાસેથી આ વસ્તુ જાય છે, બરોબર ને, ત્યારે એ ખૂબ જ વ્યથિત થઈ જાય છે, દુઃખી થઈ જાય છે. આપણે લોકોને જોતા હોય છે કે ઘણીવાર એને શેર માર્કેટમાં ગમે તેમ પૈસા લગાવ્યા હોય, પછી જ્યારે ત્યાંથી માર્કેટ તૂટે ત્યારે એના પૈસા જાય છે. ઘણીવાર આત્મહત્યા કરી લેતો હોય છે, બરોબર. કે ઘણીવાર મીન્સ ગાંડો થઈ જતો હોય છે, બરોબર. તો એવી ખતરનાક પરિસ્થિતિ તો દુઃખ પરિણમે છે. અને તમોગુણમાં કરેલા કર્મ મૂર્ખામીમાં પડે. તમોગુણની અંદર આપણે જોઈએ કે ખૂબ જ અજ્ઞાની હોય છે, બરોબર. તો જેને ના કરવાનું એ કરતો હોય છે, બરોબર. તો દાખલા તરીકે તમને આપણે જોઈએ છે કે જ્યારે આપણને નોલેજ હોય ત્યારે આપણે વીજળીના પ્રવાહને ટચ કરતા નથી, પણ જ્યારે તમોગુણની અંદર હોય, દારૂ પીધેલો હોય, બરોબર, અથવા તો ઉન્માદ હોય, બરોબર, તો શું કરે છે, તરત જ ગમે ત્યાં વીજળીના થાંભલાને અડકી લે કે ગમે તે કરે, બરોબર. કે કોઈ પણ ઘણા આપણે એવા વિડીયો જોઈએ છે, બરોબર. તો જે ના કરવાનું કરે, બરોબર. તો મૂર્ખામી એટલે ઘણીવાર બીજાને લૂંટી લેવાની કોશિશ કરે, તો પછી એવી રીતે માર પણ ખાતો હોય છે. તો નકલી મૂર્ખામી કરતો હોય છે અને ખૂબ ભયંકર દુઃખો વેઠતો હોય છે. 17મા શ્લોકમાં ભગવાન કહે છે, સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, તમોગુણથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે, બરોબર. તો ભગવાન આપણને કહે છે કે જ્યારે આપણે નોલેજ જો આપણે વધારવું છે, બરોબર, કેમ કે જો આપણે એમ ધીમે ધીમે જાણીશું ને આપણને અનુભવ થશે. જો કોઈ પણ જે દુઃખનું કારણ હોય છે અજ્ઞાન હોય છે, બરોબર. જેવું જ્ઞાન મળે છે અને જો ભગવદ્ ગીતાનું જે જ્ઞાન આપણે જો સમજી શકીએ, તો આપણે કોઈ પણ મીન્સ જે પ્રોબ્લેમ્સ આવે છે એનું આપણે સોલ્યુશન કરીએ. તો આપણને વાસ્તવિક જ્ઞાનનો અનુભવ થાય. આપણે સત્વગુણમાં રહેવાનો પ્રયત્ન કરવો જોઈએ. રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે, એટલે અવિરત લોભ, બરોબર. જે ઈચ્છાઓ પૂરી ન થાય એટલો લોભ ઉત્પન્ન થાય છે. પછી તમોગુણની અંદર પ્રમાદ, બરોબર, આળસ, પછી મોહ અને અજ્ઞાન, બરોબર. તો અજ્ઞાન અને આળસ, બરોબર, તે તો આપણા દુશ્મન છે, બરોબર. મીન્સ મનુષ્યની કેવી પરિસ્થિતિ કરી નાખે છે. તો આપણે અવશ્ય આ વિશે જાણવું જોઈએ, બરોબર. તો ચિત્રેન્દ્રિય જોઈ શકે છે. આપણે લોકોને પણ જોતા હોય છે, જ્યારે સત્વગુણની અંદર બિલકુલ આનંદની અંદર લાગે, ત્યારે તમો મીન્સ રજોગુણની અંદર બિલકુલ ઈગર હોય, બરોબર. આ લઈ લો, પેલું લઈ લો, બિલકુલ વ્યથિત હોય. અને જ્યારે તમોગુણની અંદર હોય ત્યારે બિલકુલ ગુસ્સાવાળો ભાવ હોય છે, બરોબર. કેમ મારું જતું રહ્યું, કેમ મારું લઈ લીધું, અને હિંસા પર આવી જાય છે. 18મા શ્લોકની અંદર ભગવાન કહે છે, સત્વગુણી મનુષ્ય ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકોમાં જાય છે, તો રજોગુણી માણસો પૃથ્વીલોકમાં રહે છે, અને જે ધૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચેના નરક લોકમાં enter જાય. એમનું નિવાસ સ્થાન પણ ભગવાન અહીંયા આગળ બતાવે. જે સત્વગુણી લોકો છે એ મીન્સ બ્રહ્માજીના લોક સુધી જાય છે. પછી રજોગુણી લોકો છે બધું પૃથ્વીલોક સુધી, એટલે પાછા આવે છે પૃથ્વી પર. અને ધૃણાજનક એટલે તમોગુણમાં હોય એ નરક લોકની અંદર જાય છે. એટલે નરક લોક એટલે નીચેની યોનિની અંદર જાય છે, બરોબર. નરક લોકની અંદર શું પરિસ્થિતિ છે, આપણે ગરુડ પુરાણ વાંચીએ ત્યારે આપણને ખબર પડે કે કેટલી ત્યાં આગળ વિકટ પરિસ્થિતિ છે, કેવી રીતે એને સજા થાય છે, એ વિશે આપણે જાણીશું. તો 18મા બરોબર. તો આ જે આપણને બતાવ્યું છે ગોલોકાચાર્ટની અંદર જે આપણને બ્રહ્માંડ બતાવ્યું હોય છે, તો આપણે વચ્ચે પૃથ્વીલોક છે, બરોબર. અને ઉપર જે મીન્સ ટોપ મોસ્ટ છે એ સત્યલોક છે, અને બિલકુલ નીચે
બધા નરકો છે, બરોબર, નીચેના લોકો, બરોબર. તો જે તમોગુણી છે એને તો આ નીચેના લોકમાં બી મીન્સ મળતું નથી, બિલકુલ એને નરક લોકની અંદર મળે છે. અને જે રજોગુણી છે ફરીથી મીન્સ પૃથ્વીલોક પર આવે છે, પછી ઈચ્છાઓ ભોગવવા માટે આવતો હોય છે. તો આપણે હંમેશા બિલકુલ તમોગુણની બાજુ તો સહેજે જવું ના જોઈએ, બરોબર. કમસે કમ થોડો ઘણો રજોગુણ છે પણ આપણે સતોગુણ તરફ આપણે જવું જોઈએ. તો હું આ પરિસ્થિતિને કેવી રીતે પાર કરી શકું, બરોબર. તો ભગવાન આઈડિયા બતાવે છે, કે શું બતાવે છે બુદ્ધિસ્ટ શાસ્ત્રોને, જ્યારે કોઈ મનુષ્ય સારી રીતે જાણે છે કે સર્વ કાર્યોમાં પ્રકૃતિના 3 ગુણો સિવાય અન્ય કોઈ કરતા નથી, તથા તે પરમેશ્વરને જાણી લે છે કે જેઓ આ ગુણોથી પર છે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે, બરોબર ને. જે આપણે જે ત્રીજા અધ્યાયના 27મા શ્લોકમાં આપણે કીધું કે જે અહંકારની અંદર મનુષ્ય એવું પોતાને વિચારે કે પોતાના આ જે કર્મો કરી રહ્યો છું, બરોબર ને, કે હું પોતે કરી રહ્યો છું, પણ ખરેખર એ પ્રકૃતિના ગુણોથી થતા હોય. તો અહીંયા આગળ ભગવાન કહે છે કે મનુષ્ય એને જે ઈચ્છાઓ કરી હતી, બરોબર ને, ઈચ્છાઓ કરી હતી એ પ્રમાણે વર્તન કરે છે. આમાં કેવું છે, આપણે જ સમજવાનું ખાસ છે કે આપણે આ પરિસ્થિતિ આપણી સામે પણ આવતી હોય છે. કેવી રીતે આવતી હોય છે, કે દાખલા તરીકે આપણે કોઈ ગુસ્સો કરીને આપણને સામે લડવા આવતું હોય, ગમે ત્યારે પરિસ્થિતિ આવતો, બરોબર. તો સત્વગુણમાં ક્યારે રહી શકાય? તો આપણે આ ભગવાનના જ્ઞાન વિશે આપણે જાણતા હોય કે એનું વાતાવરણ જેવું છે, એટલું એવા લોકોનો સંગ કરે છે, એના ઘરે એવું વાતાવરણ છે, બરોબર, એ ઝઘડાળુ સ્વભાવના છે, બરોબર. આપણે ઘણી વાર કહેતા હોય છે કે આ ઝઘડાળા સ્વભાવનો છે, એનાથી થોડા દૂર રહો, બરોબર ને. તો અહીંયા આગળ ભગવાન એ જ વાત કરે છે કે જે આ માણસો જે કૃત્ય કરે છે એ પોતાના એવું એમને ઈચ્છાઓ કરેલી છે, અને પ્રકૃતિના ગુણોને આધીન થઈને એ કર્મ કરે છે. એકચ્યુઅલી એનો પોતાનો એ સ્વભાવ નથી, બરોબર ને. કેમ કે ભગવાન તો જે આત્માનો સ્વભાવ છે તો સચ્ચિત આનંદ સ્વરૂપ છે, બરોબર. સચ્ચિત આનંદ સ્વરૂપ છે, તો એ ક્યારેય એવું વિચારતો નથી, પણ એ તો જે એને શરીર મળ્યું છે અને પ્રકૃતિના ગુણોની અંદર જે આવવાને કારણે પોતાને મીન્સ જે વર્તન કરી રહ્યો છે. તો જ્યારે આપણે આ જાણીશું ત્યારે આપણે એના પ્રત્યે મીન્સ સત્વગુણ વધે છે. આપણે નહીં ગુસ્સો કરીએ, બરોબર, આપણને ગુસ્સો નહીં આવે. એ તો એને જેવું વાતાવરણ મળ્યું છે એ પ્રમાણે. પણ આ કયો છે, જ્યારે આપણે પૂર્ણ જ્ઞાન લઈશું, બરોબર ને, જ્યારે ભગવદ ગીતા વિશે આપણે જાણીશું, ભગવાનને શરણાગત થઈશું, બરોબર. ભગવાન આપણને વારંવાર કહે છે કે ભક્તતા કેમ કહે છે? કેમ કે આજે સમજવું એ ખૂબ અઘરું છે. મીન્સ જ્યારે ભક્ત નથી હોતા ત્યારે એ ભગવદ ગીતાને સારી રીતે સમજી શકતા નથી, બરોબર. તો સમજી શકતા નહીં તો આ પ્રકૃતિના ગુણો વિશે પણ આપણને સમજાય નહીં, બરોબર ને. તો અને કહે છે કે તથા તે પરમેશ્વરને જાણી લે છે, બરોબર ને. કે આ જે ગુણો વિશે જે તમને વાત કરી કે સામેવાળો જે આપણા પ્રત્યે બિહેવ કરી રહ્યો છે, એ એકચ્યુઅલી એ પોતે નથી કરી રહ્યો, પણ એને જેવી ઈચ્છાઓ કરેલી, એને જેવું વાતાવરણ મળેલું, અને એ પ્રકૃતિના ગુણોને અનુસંધાનમાં કરી, તો આપણે એના પ્રત્યે અમે રિએક્શન ના આપીએ, બરોબર ને. રિએક્શન ના આપીએ તો આપણે કોઈ બી કારણ છે કે આપણને જ્યારે ગુસ્સો આવતો હોય, બરોબર, આગળ પણ આપણે મીન્સ જે આગળ અધ્યાય આવશે એની અંદર આપણને જે ગુસ્સો, બરોબર ને, જે ગુસ્સો એવી રીતે આવે છે, બરોબર ને, કે જે મીન્સ કામ, ક્રોધ અને લોભ, બરોબર, નરકના 3 દ્વાર છે, બરોબર ને. તો એના વિશે બી આપણને ભગવાન, તો આપણે જાણીએ છીએ, બરોબર, કે આપણને ગુસ્સો આવશે, લોભ થશે, બરોબર, અને આ વસ્તુ મીન્સ મોહ થશે, બરોબર, કામ, ક્રોધ અને લોભ, બરોબર. તો લોભ આવશે તો આપણે ચોક્કસ નરક બાજુ જઈશું. તો આપણે જો એ વિશે આપણને જ્ઞાન છે તો આપણે એ વસ્તુથી આપણે દૂર રહેવાની કોશિશ કરીશું. તો આપણે ચોક્કસ આ ગુણોને પાર કરી શકશું. પણ એના માટે ભગવાન સતત આપણને કહે છે કે આપણે એમના ભક્ત બનવું પડશે, ત્યારે તે મારા દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરે છે, સચ્ચિદાનંદ સ્વરૂપ પ્રાપ્ત થાય છે, બરોબર. પણ એ આપણને તો ભગવાન શું કહે છે, આપણને ગુણોથી પર થવાની વાત કરે છે, બરોબર. તો ભગવાન કહે છે જ્યારે દેહધારી જીવ શરીર સાથે સંકળાયેલા આ 3 ગુણોને ઓળંગી જવા સમર્થ થાય છે, ત્યારે તે જન્મ, મૃત્યુ, ગળપણ તથા તેમના કષ્ટોમાંથી મુક્ત થઈ શકે છે અને જીવનમાં અમૃત ભોગવી શકે છે, બરોબર. પેલો તો આનંદ આવે છે, બરોબર, પણ આ તો અમૃતની વાત કરે છે ભગવાન. ભગવાન ક્યારેય આપણને ચીલા ચાલુ આપવા જ નથી માંગતા. આપણને હંમેશા આપણને કલ્યાણકારી, આપણા માટે શ્રેય હોય છે એ જ આપવા માંગે છે. તો ભગવાન કહે છે આ 3 ગુણોથી અપ થા, બરોબર. અપ એટલે ગુણાતીત અવસ્થા, બરોબર. ગુણાતીત અવસ્થા ક્યારે છે? આપણે જ્યારે કૃષ્ણ ભાવનામૃતની અંદર રહીને કર્મ કરતું, બરોબર ને, ત્યારે પછી આપણે જ્યારે પ્રભુપાદ દ્વારા જે આજે ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ છે એમના જે ભાવાર્થો આપણે વ્યવસ્થિત વાંચીશું, બરોબર ને, તો આપણે ચોક્કસ, બરોબર ને, આપણે એ અવસ્થાને પામી શકીશું. હવે સિમ્પલ વસ્તુ આપણે જાણીએ, બરોબર ને, કે કોઈ બી વ્યક્તિ બંધાયેલો છે, બરોબર, બંધાયેલો છે, બરોબર, પોતે બંધાયેલો છે, તો બીજા બે વ્યક્તિ છે, બરોબર, એ બંને ખુરશીની અંદર બાંધેલા છે, બરોબર. તો બાંધેલા છે, બરોબર, તો એ પોતે બંધાયેલા છે તો એકબીજાને કેવી રીતે છોડશે, બરોબર ને. તો એના માટે એક વ્યક્તિ છૂટો હોવો જરૂરી છે ને, બરોબર ને.
તો જે છૂટો છે બરોબર, છૂટો એ કોને છોડી શકે બરોબર ને, તો બંધાયેલા છોડી શકે. તો આપણા જીવનની અંદર કોણ આવે છે? ચૈતન્ય મહાપ્રભુજી આવે છે, શીલા પ્રભુપાદજી આવે છે, અને આપણા બધા ઘણા બધા ગુરુઓ છે. પછી ગુરુ પરંપરાની અંદર આપણા જે જય પતાકા સ્વામી મહારાજ છે, આપણા રામાનિષ્ઠાદાસ પ્રભુ છે બરોબર, આપણી સમક્ષ આવી ગયા છે બરોબર, ગુરુ સ્વરૂપે. કેમ કે એ પોતે છૂટા છે બરોબર, છૂટા છે એટલે આપણને છોડાવવા માટે આવ્યા છે બરોબર. તો આપણે આશા કોની જોડે કરે? જે છૂટા છે એમની જોડે આપણે આશા કરવી જોઈએ બરોબર ને. તો આપણે એટલે ગુરુ વિશે પણ જાણવું જોઈએ બરોબર, કે જે લોકો પોતે બંધાયેલા છે. ઘણી વાર કેવું ગુરુ ગમે તેમ કરતા હોય છે બરોબર ને, અને પોતાના શિષ્યોને એવું કહેતા હોય છે કે શું કે જો ગુરુ કહે એમ કરવાનું, ગુરુ કરે એમ નહીં કરવાનું બરોબર. તો આપણે એવા જયારે આપણે સત્વગુણ, તમસગુણ અને રજોગુણ વિશેનું આપણને જ્ઞાન હશે, તો આપણે એવા ચીલાચાલુ જે ગુરુઓ જે બની ગયા છે બરોબર, ગુરુ પરંપરા વગર બની ગયા છે બરોબર, અને પોતાને ગુરુ માને છે. ઘણી વાર તો એવી પરિસ્થિતિ કે પોતાને ભગવાન પણ માનતા હોય છે બરોબર. અને લોકો જે તમોગુણ ની અંદર કે રજોગુણ ની અંદર હોય તો થોડો ઘણો ચમત્કાર બતાવી દે બરોબર, તો એનાથી પ્રભાવિત પણ થઈ જતા હોય છે બરોબર. તો આપણે એવા જે ગુરુઓ જોડે નથી જવું. આપણે જે ભગવાન જે આપણને આદેશ આપી રહ્યા છે, ભગવાન જે આપણે જે ભગવદ્ ગીતા એજ ઇટ ઇઝ છે, જે આપણે જોઈએ છે કે મીન્સ જે આપણા આચાર્યથી શરૂ થઈને જે ભગવાન સુધી છે વ્યાપ્ત, મીન્સ ભગવાન સુધી પહોંચે છે. તો આપણું સીધું જ્ઞાન આચાર્ય દ્વારા આપણે ભગવાન દ્વારા કીધેલું જ્ઞાન આપણને મળે છે. તો આપણે અવશ્ય વિચારવું જોઈએ, અને આપણે આ જે ગુણોથી પર થવાની કોશિશ કરવી જોઈએ. આપણી તો અમને શરૂઆતમાં જે પરિસ્થિતિ હોય તો આપણી મોસ્ટ ઓફ તમોગુણ રજોગુણ ની જ અંદર હોય છે બરોબર. પણ આપણે જયારે આપણને આ જ્ઞાન મળે છે બરોબર, આપણી શું પરિસ્થિતિ થાય છે, તો ચોક્કસ આપણે આ વિશે જાણવું જોઈએ. અને ભગવાન કહે છે જન્મ મૃત્યુ ઘડપણ તથા ચેષ્ટાઓમાંથી મુક્તિ પામે છે. એટલે એ તો ભગવાનનું ધામ પામે છે બરોબર. જન્મ મૃત્યુ જણાવ વ્યાધિ તો ભગવાનના ધામમાં નથી બરોબર. તો એ અમૃત ભોગવી શકે છે બરોબર. એટલે ભગવાન આપણને વારંવાર આપણને આનંદની, આપણને અમૃતની જ વાત કરે છે બરોબર. તો આપણે અમૃતને મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. અને જે આ અધ્યાય ખૂબ જ મહત્વનો છે, અને ખૂબ જ વારંવાર એનો અભ્યાસ કરવો જોઈએ. અને ભગવાન આપણને જો મીન્સ મેન ઇમ્પોર્ટન્ટ આ જ છે કે જિંદગીની અંદર કેવું છે, જે બધો ખેલ થઈ રહ્યો છે ને, એ જે આ ગુણો દ્વારા જ થઈ રહ્યો છે. જે આપણે પણ કઠપુતળીની જેમ નાચી રહ્યા છે બરોબર. તો ભગવાનને શરણે જઈશું, ચોક્કસ આપણને આપણો ઉદ્ધાર કરશે બરોબર. તો 21મા શ્લોકમાં ભગવાન કહે છે, અર્જુને પૂછ્યું, હે મારા પ્રિય પ્રભુ, જે મનુષ્ય આ 3 ગુણોથી પર થયેલો છે તે કયા લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે? તે પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળંગી જાય છે? તો ભગવાન બતાવે છે બરોબર, કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પાંડુપુત્ર, જે મનુષ્ય પ્રકાશ, આસક્તિ તથા મોહ ઉપસ્થિત હોય ત્યારે તેની ધૂણા કરતો નથી, જે ભૌતિક ગુણોની આ સર્વ પ્રક્રિયાઓ પ્રત્યે નિશ્ચલ તથા અવિચલિત રહે છે, કેવળ ગુણો જ ક્રિયાશીલ હોય છે એમ જાણીને તટસ્થ તથા ગુણાતીત રહે છે, જે પોતાની અંદર સ્થિત હોય છે અને ગુણ તથા દુઃખને સમાન માને છે, જે માટીના ઢેફાને પથ્થર તથા સોનાની લકડીને સમાન દ્રષ્ટિએ દેખે છે, જે અનુકૂળ તથા પ્રતિકૂળ પ્રતિ સમાન રહે છે, જે ધીર છે તથા પ્રશંસા બદનામીમાં, માન તથા અપમાનમાં સમાન રહે છે, જે શત્રુ તથા મિત્ર પ્રતિ સમાન વ્યવહાર કરે છે, અને જે સર્વ દુન્મયી કાર્યોનો પરિત્યાગ કરે છે, આવા મનુષ્યને પ્રકૃતિના ગુણોથી પર માનવો જોઈએ. એટલે જે ગુણાતીત અવસ્થાની અંદર મનુષ્ય કેવું વર્તન કરે છે એ ભગવાન કહે છે કે હંમેશા કેવું છે, બ્રાઇટનેસ હોય બરોબર, કોઈની ધૂણા ના કરે, કોઈનો દ્વેષ ના કરે બરોબર. અને કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવે બરોબર, કોઈ ગુસ્સો કરે, કોઈ એને ફટાફટ તરત રિએક્શન ના આપે બરોબર. પછી તટસ્થ રહે છે બરોબર. પછી પોતાની અંદર સ્થિત હોય છે, સુખ બરોબર, સુખ અને દુઃખને સમાન ગણે, કે સુખ અને દુઃખ છે બરોબર, એ મીન્સ પોતે જાણતો હોય છે કે જ્ઞાની હોય તરીકે જ્ઞાનમાં અવસ્થિત થાય છે કે આ તો જે મૃત્યુલોક છે તો દુઃખાલય શાશ્વતમ છે બરોબર. તો એ પોતાને સુખ દુઃખ તો આવ્યા કરે, એવી રીતે જ્ઞાનની અવસ્થાની અંદર જે માટીના ઢેફાને પથ્થરને, એટલે મીન્સ બધાને કેવું છે, બધાને સમાન ગણતો હોય છે. મીન્સ જે પારખું ધન છે બરોબર ને, એના પ્રત્યે એને ક્યારેય ઈચ્છા હોતી નથી બરોબર. જે શત્રુ તથા મિત્ર પ્રત્યે સમાન વ્યવહાર કરે છે બરોબર. તો બધા પ્રત્યે સેમ, કેમ કે પોતે જાણે કે આજે બધા જીવો છે ભગવાનના સનાતન વંશો છે બરોબર, અને પોતાએ કરેલી ઈચ્છાને પ્રમાણે એ પ્રમાણે શત્રુ જેવું વર્તન કરી રહ્યા છે બરોબર. તો અજ્ઞાનને કારણે તો ભગવાન એ આગળ સરસ બતાવે છે બરોબર. જે આપણે પોતે શાંતિની ઈચ્છા કરતા હોય, બધાની અંદર શાંતિ ફેલાય બરોબર, તો આપણે અવશ્ય આ જે કૃષ્ણ ભાવનો પ્રચાર કરવો જોઈએ. એનાથી બધા જ, જો આપણા પરિવારની અંદર જયારે આપણે જોઈ શકીએ છીએ, પરિવારની અંદર આ પરિસ્થિતિ હોય છે, જ્યારે થોડાક વ્યક્તિઓ કૃષ્ણ ભાવની અંદર હોય ત્યારે બિલકુલ એ શાંતિથી રહેતા, પણ જે નથી જોડાયેલા એની પરિસ્થિતિ આપણે તરત અનુભવ થાય બરોબર. એટલે આપણે મોસ્ટ ઓફ કેવું છે, બધાને જો આપણે જો સારી રીતે કનેક્ટ કરીએ તો જયારે ભક્તોનો સંગ કરીએ ને ત્યારે આપણને ખબર પડે બરોબર, જેવા માણસના સંગમાં રહેવું પડે, જેવું પામવું હોય એવું બરોબર.
તો આપણે સંક્રિયતા આપણને ખબર પડે કે એમની જે ભક્તો હોય છે બરોબર, જે ઇસ્કોન ડિવોટીસ હોય છે, આપણે જોઈએ ને તો એમની ગતિ પણ એક હોય છે અને મતિ પણ એક હોય છે. જ્યારે જ્યારે ભાવના કૃષ્ણ ભાવના અંદર હોય છે ત્યારે કોઈ વડીલ દ્વારા એક પ્રશ્ન કે કોઈ લક્ષ્ય મૂકવામાં આવે, ગમે ત્યારે વાત મૂકવામાં આવે ત્યારે કેવું છે એ બધા સ્વીકારી લેતા હોય છે બરોબર. જ્યારે એ પરિસ્થિતિ જ્યારે કૃષ્ણ ભાવનામૃતની અંદર ના હોય તો ત્યારે શું થાય, તો ખેંચતાન થાય, વડીલનું કીધું પણ ના માને બરોબર ને. વડીલો કે ડિસ્કસ બી ના કરે, ના હું તો તમારું કીધું ના માનું, મન ફાવે એમ કરીશ, મને આ પસંદ નથી, પેલું પસંદ નથી. પણ જ્યારે કૃષ્ણ ભાવનામૃતની અંદર હોય ત્યારે આખા પરિવારની મતિ પણ એક, કેમ કે ભગવાન વિશે જાણતા હોય છે, ભગવાનનું જ્ઞાન હોય છે. તો આપણે અવશ્ય ચોક્કસ પ્રયત્ન કરવો જોઈએ કે દરેક જણને કૃષ્ણ ભાવનામૃતની અંદર આપણે લાવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. જે મનુષ્ય સર્વસર્જમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પ્રવાયેલો રહે છે, તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે અને એ બ્રહ્મપદ સુધી પહોંચી જાય છે બરોબર ને. ભગવાન અગન કહે છે, શું કહે છે, અવિચળ ભક્તિ, અવ્યભિચારીણી. અવ્યભિચારીણી એટલે સિમ્પલ વસ્તુ વિચારી છે કે જયારે કોઈ સ્ત્રી હોય, કોઈ પુરુષ હોય બરોબર, કોઈ સ્ત્રીને ખૂબ બધા મીન્સ પતિ હોય પછી, અને કોઈ પુરુષને ખૂબ બધી પત્ની હોય બરોબર ને, તો પછી એ કોને પ્રેમ કરી શકે, કોઈને ના પ્રેમ કરી શકે. એ સિમ્પલ આપણે દાખલા આપણે અને ભૌતિક દુનિયાની અંદર આપણે જોતા હોય છે કેવી રીતે ઝઘડાતા હોય છે અને કેવી રીતે કરતા હોય છે બરોબર. તો એ પરિસ્થિતિ આપણે જોતા હોય છે તો આપણું મન છે ને એક જ ની અંદર લગાવ છે. આપણે પ્રેમ કરવો છે બરોબર, તો એકની અંદર લગાવ, તો આપણે કૃષ્ણ પ્રત્યે લગાવવું જોઈએ બરોબર ને. કૃષ્ણ પ્રત્યે લગાવશું, સતત લગાવશું તો ભગવાન કહે છે આ ગુણોથી પર થઈ જાય. કેમ કે આપણે ભગવાન વારંવાર કહે છે કે માયા છે મારે આધીન છે બરોબર, માયા ભગવાનના કંટ્રોલમાં છે બરોબર. હવે આપણે જયારે આ જે ગુણાતીત અવસ્થા પ્રાપ્ત કરવી છે તો આપણે માયાને ઓળંગવી પડે બરોબર, એ ભગવાનની કૃપાથી થાય બરોબર. હા, પણ ભગવાન અહીંયા આગળ કે છે કે જો અવ્યભિચારીણી બરોબર, અનન્ય ભક્તિ બરોબર ને. અનન્ય ભક્તિ એટલે માત્ર પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણની ભક્તિ બરોબર. તો શું ઘણી વાર આપણને વારંવાર એટલા માટે કેવું પડે છે કેમ કે આપણે તમોગુણની અંદર હોય બરોબર, કે તો શું દેવી દેવતાઓને શું આપણે બાજુ પર ના, એવું નથી, આપણે નમસ્કાર કરવાનો એમને, પણ આપણે જ્ઞાનની અંદર, નોલેજની અંદર આપણને રહેવું જોઈએ કે મીન્સ સેન્ટરમાં કોણ છે બરોબર ને. તો પછી આપણે પ્રેરિત ના થઈ જવું જોઈએ, કેમ કે બધું જ આજે ભગવાન કહે છે કે સર્વ વેદોનો જ્ઞાતા છું હું, સંકલન કરતા છું બરોબર ને, અને મીન્સ જાણવા યોગ્ય પણ હું જ છું. ભગવાન આપણને વારંવાર કહે છે. તો આપણે આવા જ્ઞાનની અંદર અવસ્થિત હોય છે ત્યારે આપણે કોઈનું પણ આપણે અપમાન નથી કરતા બરોબર ને. તો આવી રીતે આપણે ચાલવું જોઈએ. અત્યારે ગણપતિ મહોત્સવ ચાલી રહ્યો છે, સરસ રહ્યો છે. તો ગણપતિ આપણે જે મહાભારત છે બરોબર, મહાભારતને જયારે વેદવ્યાસ ભગવાનને જયારે જરૂર પડી લખવા માટે બરોબર, ત્યારે એમને ગણપતિજી જોડે એમને રિક્વેસ્ટ કરી બરોબર, અને પરમ વૈષ્ણવ એવા ગણપતિજી એમને વાત સ્વીકારી બરોબર. તો વેદવ્યાસજી એમને મીન્સ ગણપતિજી એવી મીન્સ પ્રસ્તાવના મૂકી કે હું તમે ક્યારે બોલવાનું સ્ટોપ નહીં કરવું છે, કે હું લખીશ તો સતત લખીશ, નહીં તો સ્ટોપ થઈ જઈશ તો પછી રહી જશે. તો વેદવ્યાસજી પણ એટલા ભગવાનના અવતાર છે, એ પોતે એવા મીન્સ આટી કુટી વાળા શ્લોકો બોલે કે ગણપતિજીને વિચારતા વાર લાગે અને એ લખે છે. તો આપણે જાણીએ છીએ બરોબર કે આખું મહાભારત એમને લખ્યું છે બરોબર, 11 લાખ શ્લોકો છે બરોબર. અને એમાંથી જે આપણી જે ભગવદ્ ગીતા છે, પરમ જે જ્ઞાન છે બરોબર, એમનાથી આપે છે. તો અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે, તો આપણે ગણપતિને આપણે પ્રાર્થના કરવી જોઈએ કે ભગવાન અમને જે તમે લખ્યું છે બરોબર, જે તમે લખ્યું છે એ અમને એ જ્ઞાન અમને સરસ રીતે સમજાય એવું આપો બરોબર ને. કેમ કે આ ગુણોને આપણે સચ્ચિદ આનંદ સ્વરૂપને પામવાનું છે બરોબર. આપણી ગુણોની અવસ્થાને, આપણે જે આ 3 ગુણોની અવસ્થાને પાર કરવી છે, તો ભગવાનની કૃપા વગર પાર કરી શકાતી નથી. તો આપણે એમને પ્રાર્થના કરવી જોઈએ કે ગણપતિજી અમને આવી રીતે લાવો બરોબર, ગુણોથી પાર કરાવો, જે તમે લખ્યું છે એ અમને સરસ રીતે સમજાય એવી પ્રાર્થના કરવી જોઈએ બરોબર. હરે કૃષ્ણ. 27મો શ્લોક ભગવાન અને હું જ નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું, કે જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે બરોબર. તો ભગવાન જે આ લોકો કોને નિરાકારવાદી બરોબર, નિરાકારવાદી લોકો જે પોતે ગુફાઓની અંદર જઈને ભગવાન પ્રકાશ છે એ માનતા હોય છે. તો પ્રકાશ શું છે, તો ભગવાનની જે દિવ્ય જ્યોતિ છે. આપણે જોઈ શકીએ જયારે ધુમાડો હોય છે બરોબર, તો આપણને ધુમાડો દેખાતો હોય છે, ત્યારે અગ્નિ નથી એવું થોડા આપણે માનતા હોય છે. સિમ્પલ એક ઉદાહરણ લઈએ બરોબર. આપણે જયારે અંધારાની અંદર ટ્રાવેલ કરતા હોય તો દૂરથી જયારે કોઈ ગાડી આવતી, કાર આવતી હોય છે બરોબર, તો આપણને ખાલી પ્રકાશ જ દેખાતો હોય છે. કાર તો આપણી આપણને દેખાતી નથી, પણ આપણે એવું થોડું માની લેતા હોય છે કે કાર નથી બરોબર ને, કાર તો હોય જ છે બરોબર ને. તો આવી રીતે જે નિરાકારવાદી લોકો જે માનતા હોય છે એના વિશે ભગવાન કહે છે બરોબર. તો અંતિમ સુખની બરોબર, તો એમના જે આશ્રય છે ભગવાન છે બરોબર. પણ ભગવાન આપણને ભક્તિ યોગ જ કહે છે કે ભગવાનને આપણને સાકાર તરીકે આપણે ભજવા જોઈએ બરોબર. તો અને જે આ છે અમર્ત્ય છે, અવિનાશી અને સનાતન છે બરોબર.
તો જે આ જ્ઞાન છે બરોબર એ અવિનાશી છે અને નિત્ય ચાલતું આવે છે, વારંવાર ભગવાન જ્ઞાન આપવા માટે આવે છે અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે બરોબર. હે તે અંતિમ સુખ જે એ ભગવાન જોડે છે બરોબર. આ દુઃખાલય શાશ્વતમ છે પણ ભગવાનની એમના ધામનો આનંદ છે. તો આપણે આ ગુણોથી પર થઈને ભગવત ભક્તિ માટે પ્રયત્ન કરવો જોઈએ અને નિત્ય એટેન્ડ કરવું જોઈએ. ભગવત ગીતાના ક્લાસ એટેન્ડ કરવા જોઈએ. તો આ સાથે અધ્યાય પૂરો થાય છે બરોબર. કેવી રીતે આપણને જે આ માયા છે આપણને નચાવે છે એ વિશે આપણે જાણ્યું બરોબર. અને બરોબર તો આ જે ગુણોની શું અસર થાય છે એ જાણ્યું બરોબર. અને આ ગુણોથી બચવા માટે શું કરવું જોઈએ ભગવાન વિશે બતાવ્યું કે ભગવાન એમ કીધું આપણને ગુનાથી થવું જોઈએ અને માયા ભગવાનને આધીન છે બરોબર છે. તો માયાના સ્વામી છે ભગવાન, તો આપણે એમને શરણે જવું જોઈએ. આ સાથે આ અધ્યાયનો પૂરો થાય છે અને તમે જોડાયેલા રહેજો અને ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્ય ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શિલા પ્રભુપાદ કી જય, શ્રીમદ ભગવદ ગીતા કી જય, સદગુરુ દેવ કી જય, અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. હરે કૃષ્ણ ખૂબ ખૂબ હરે આભાર. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ.